We are the Gujarat Technological University. Since its inception over a decade ago, GTU has been empowering young and curating minds to realize their true potential. Over 4 lakh inspired students are enrolled with one of the premier academic universities in India. With more than 450 affiliated colleges in its fold operating across 5 zones of the state, GTU, the International Innovative University, your place to move forward. ઓકે, તો હવે નેક્સ્ટ આપણે જે આપણા લેયર છે એની વાત કરશું, જેનું નામ છે સબગ્રેડ. છેલ્લે આપણે જોયું કે સબબેઝ છે, સબગ્રેડ છે, સૌથી બોટમ પોર્શન છે, જે એકચ્યુઅલ સોઇલ અવેલેબલ છે એને થોડું કોમ્પેક્ટ કરી, એને એક્સ્કવેટ કરી, એને પ્રોપર ગ્રેડ અને ગ્રેડિયન્ટ અને જે છે કેમ્બર આપીને આપણે જે એક નવું લેયર તૈયાર કરીએ છીએ એને શું કહેવામાં આવે છે? સબગ્રેડ. સબગ્રેડ ઉપરનું જે સેકન્ડ લેયર આવે છે એને શું કહેવામાં આવે છે? સબ બેઝ, જે આપણે અત્યારે જોવાનું છે. તો સબ બેઝમાં શું હશે? બેઝિકલી સબ બેઝ છે, આપણે હાઈવે એન્જિનિયરિંગની દ્રષ્ટિએ જોતા હોય તો સબ બેઝ શું છે? તો કે એક લેયર છે જે કેનું બનેલું હોય છે? તો કે એગ્રીગેટ્સનું, ક્રસ્ડ સ્ટોનનું, સેન્ડ, ગ્રેવલ મટીરિયલ્સ, બરાબર. એ કોના ઉપર મૂકવામાં આવે છે? તો કે જે રેડીમેડ આપણે રેડી કરેલું છે સબગ્રેડ, એના ઉપર આપણે લે કરવાનું છે, લે ડાઉન કરાવડાવવાનું છે, બરાબર છે. શું છે હાઈવે એન્જિનિયરિંગની દ્રષ્ટિએ સબ બેઝ? તો કે જે એક લેયર જ છે, બરાબર. પેલું જે હતું એ એક્ઝિસ્ટિંગ સોઇલ હતી, એક્ઝિસ્ટિંગ સોઇલનું આપણે બેઝ તૈયાર કરી દીધું, એનો પાયો આપી દીધો. પછી પાયા પછી કેમ કન્સ્ટ્રક્શનમાં આપણે ભરતી કરીએ, ભરતીમાં આપણે સોઇલ વાપરીએ છીએ. જ્યારે આમાં આપણે સોઇલ નથી વાપરવાની, આમાં આપણે ભરતીમાં શું વાપરવાનું છે? તો કે એગ્રીગેટ, પછી જે ક્રસ્ડ સ્ટોન છે, તૂટેલા બટકા જે છે સ્ટોન્સના, સેન્ડ, ગ્રેવલ, મુરમ, તમે ગમે એ વસ્તુ આમાં બધાનું મિક્સઅપ કરીને ભરી શકો, બરાબર છે. અને આ ખાસ વસ્તુ યાદ રાખવાનું છે કે જે સબ બેઝ છે એ મેઇન લોડ બેરિંગ લેયર છે પેમેન્ટનું. જે બધો લોડ આવવાનો છે એ બધું કેરી કોણ કરશે? એકચ્યુઅલીમાં સબ બેઝ. બાકી બધા જે છે એનું લોડ ટ્રાન્સફર કરવાનું કામ છે, પણ લોડ કેરી કરવાનું કામ છે એ આ મેઇન જે છે લેયર એનું કામ છે, બરાબર. એના ઉપર આપણે ટ્રાફિક લોડ છે એ ટ્રાફિક લોડ ધીરે ધીરે નીચે ટ્રાન્સફર થશે. જો આમાં તમારે પોઈન્ટ્સ બનાવીને લખવા હોય તો આવી રીતે તમે લખી શકો કે સબ બેઝ શું છે? તો કે સબગ્રેડની ઉપરનું લેયર છે, સૌથી નીચેનું સબગ્રેડ, અને સબગ્રેડની ઉપર આવશે સબ બેઝ. કેના ઉપર ટેકવેલું છે? તો કે સબગ્રેડ ઉપર, બરાબર છે. અને એના ઉપર કયું લેયર આવશે? તો કે આની ઉપર જે આવશે એ છે બેઝ લેયર. તો કોને સપોર્ટ આપે છે? તો કે બેઝ લેયરને સપોર્ટ આપે છે. મેઇન લોડ બેરિંગ કેપેસિટીવાળું સ્ટ્રક્ચર છે, જેની થિકનેસ અબાઉટ 30 સેન્ટીમીટર છે. આ વેરી કરશે. આગળ આપણે હમણાં ફોટો જોયેલો હતો કે અલગ અલગ થિકનેસીસ કેવી રીતે હોય લેયર્સની. આની કેટલી થિકનેસ હોઈ શકે? તો કે 30 સેન્ટીમીટર, પણ આ જે છે એ વેરિયેબલ હશે, ડિપેન્ડિંગ અપોન કે કેવા ટાઈપનો લોડ તમારે કેરી કરવાનો છે. પછી આના ફંક્શન્સની વાત કરીએ કે કયા કયા કાર્યો છે સબ બેઝના. તો સૌથી પહેલું લોડ બેરિંગ કેપેસિટીને ઇન્ક્રીઝ કરવાનું, મેં તમને કીધું મેઇન લોડ બેરિંગ લેયર છે આ. પછી ડ્રેનેજ કેપેસિટીને ઇન્ક્રીઝ કરવાનું. ડ્રેનેજ કેપેસિટી કેવી રીતે ઇન્ક્રીઝ કરશે? કારણ કે આપણામાં એગ્રીગેટ અને ક્રસ્ડ સ્ટોન મૂક્યા છે, જેની વચ્ચે વોઇડ્સ હોય છે, અને વોઇડ્સના કારણે જે એક્સેસ વોટર છે એ બધું બહાર નીકળી જાય છે. પછી ફ્રોસ્ટ એક્શનને રોકવાનું. ફ્રોસ્ટ એક્શન શું છે? હમણાં તમને આગળ નેક્સ્ટ તમને હું ફોટોસમાં તમને હું સમજાવીશ. અત્યારે યાદ રાખજો ફ્રોસ્ટ એક્શન. અને સૌથી લાસ્ટમાં છે ટુ પ્રિવેન્ટ ધ સબગ્રેડ સોઇલ એન્ટર ઇન બેઝ કોર્સ. એટલે કે ફોર એન એક્ઝામ્પલ, આ તમારું સબગ્રેડ છે, સૌથી નીચેનું લેયર, એની ઉપર સબ બેઝ છે ને એના ઉપર બેઝ કોર્સ છે. હવે આના ઉપર વીડ લોડ આવશે તો ઓબ્વિયસ છે કે આ કમ્પ્રેસ થશે. આના કમ્પ્રેસ થવાના કારણે આ કમ્પ્રેસ થશે ને એના કારણે આ પણ કમ્પ્રેસ થશે. કમ્પ્રેસ થશે તો શું થશે કે આની જે સોઇલ છે, બરાબર છે, જે સોઇલ જેમાં વોટર કન્ટેન્ટ હશે, બરાબર છે, એ બધી સોઇલ કઈ જગ્યાએ આવવાનું ટ્રાય કરશે? મૂવ અપવર્ડ આવવાનું ટ્રાય કરશે. અને અપવર્ડ આવશે અને વિથ વોટર આવશે સ્લરી બનીને. તો સ્લરી બનીને અહીંયાથી બહાર આવે તો આખે આખું સ્ટ્રક્ચર ડેમેજ કરે. તો જે આ સબગ્રેડનું જે સોઇલ છે, આ સબબેઝ અહીંયા જઈને પ્રિવેન્ટ કરી નાખે છે, અહીંયાથી આગળ વધવા દેતું નથી. એટલે જે સોઇલ છે સ્લરી બની ગઈ છે, પાણી સાથેની સ્લરી, એને બહાર આવવા દેતું નથી. તો આ બધા ફંક્શન્સ કોના છે? સબ બેઝના. આટલું આપણે યાદ રાખશું સબ બેઝના ફંક્શન્સ કયા કયા છે. નેક્સ્ટ આપણે વાત કરીએ, પહેલાં તમે ફોટોગ્રાફી જોઈ લઈએ. આ જે છે ને એ સબગ્રેડનું લેયર છે, જે આપણે પાથરીએ છીએ રોડ ઉપર. તો એકચ્યુઅલી આ આપણું સોઇલ હતી, જેને આપણે કોમ્પેક્ટ કરી. જો આ સાઈડની આ સોઇલ નેટિવ સોઇલ જ છે ને, અહીંયાથી જ આ સોઇલ અને આ સોઇલ બંને સિમિલર છે, આ અને આ.
પણ અહીંયા આપણે થોડુંક એને કોમ્પેક્ટ કરી છે, એના ઉપર થોડું એક્સ્કેવેશન કરી અને કેમ્બર આપ્યો, ઢાળ આપ્યો, બરાબર, બધું ડાયરેક્શનમાં, બરાબર. આ જે છે લેન્થવાઇઝ ડાયરેક્શન હોય એને લોન્ચિટ્યુડનલ કહેવાય, આ લેન્થવાઇઝ ડાયરેક્શન અને લોન્ચિટ્યુડનલ કહેવાય, અને લેન્થને 90 ડિગ્રી હોય એને લેટરલ કહેવાય. તો લેટરલ કેમ્બર આપણે પ્રોવાઈડ કરી દીધું, બધું કરી પછી એના પર આપણે ક્રસ્ટ, એગ્રીગેટ્સ અને મૂરમ ને ગ્રેવલ ને બધું સ્પેન્ડ કરીએ છીએ. હજી આપણે ફોર એન એક્ઝામ્પલ જોવું હોય તો સબગ્રેડ શું છે, તો કે જો આ સબગ્રેડ છે, અહીંયા એને માર્ક કરીને પણ તમને બતાવેલું છે. જો આ બી એક લેયર રેડી કરેલું છે, આ સબગ્રેડ છે, નીચે આ સબ બેઝ છે, આ સબગ્રેડ છે, સૌથી નીચેનું જે આપણે એસ્કેવેટેડ કરેલું ને આ સબ બેઝ, ઉપર એનું શું આવશે બેઝ કોર્સ, અને બેઝ કોર્સની ઉપર વેરિંગ કોર્સ અથવા તો સરફેસ કોર્સ. નેક્સ્ટ આપણે વાત કરીએ કયો લેયરની વાત છે, તો કે બેઝ કોર્સ. હવે બેઝ કોર્સ કેના માટે, ફરી પાછું હાઈવે એન્જિનિયરિંગની દ્રષ્ટિથી આપણે વાત કરીએ તો બેઝ કોર્સ છે એક લેયર છે જેમાં મટીરિયલ છે એ યુઝ થાય છે. મેઇન મટીરિયલ છે એ છે આસફાલ્ટ અથવા તો બિટ્યુમિનસ, બરાબર. બિટ્યુમિનસનો એક પાર્ટ છે, એક એનો ટાઈપ છે આસફાલ્ટ આપણે કહી શકીએ. એ કઈ જગ્યાએ આપણે યુઝ કરી શકીએ, તો કે રોડવેઝમાં યુઝ કરી શકીએ, રેસિંગ ટ્રેકમાં, પછી જે જગ્યાએ રાઇડિંગ અરેના હોય, સ્પોર્ટ્સ ફિલ્ડ હોય, આ બધી જગ્યાએ આપણે આસફાલ્ટનું જે છે યુઝ કરીને જે આપણે લેયર રેડી કરીએ છીએ બેઝ કોર્સનું, એને શું કહેવામાં આવે છે બેઝ કોર્સ, પેવમેન્ટ માટેનો. પછી એ શું હશે, તો કે જેની ઉપર તમે વેરિંગ કોર્સને સેટઅપ કરો છો, અને સમટાઈમ્સ તમે એના વચ્ચે એક્સ્ટ્રા બાઇન્ડિંગ કોર્સ પણ રાખો છો. સૌથી પહેલો ફોટો હમણાં મેં તમને બતાવ્યો હતો જ્યારે મેં ફ્લેક્સિબલ પેવમેન્ટ ચાલુ કર્યું હતું ત્યારે. એવું હોય તો પાછો તમે એ ફોટો જરાક રિફર કરજો. મેં તમને કીધું હતું સરફેસ કોર્સ, પછી બાઇન્ડર આપણે એને ઓમિટ કરી શકીએ અને આપણે દૂર કરી શકીએ. જો આપણે પ્રોવાઈડ કરવું હોય તો જરૂરી હોય તો કરવાનું, બાકી કોઈની તમારે યુઝ્યુઅલી જરૂર પડતી નથી. હવે આની થિકનેસ કેટલી છે, તો કે 7.5 to 10 સેન્ટીમીટર્સ જનરલ થિકનેસીસ છે. આ પણ વેરી થઈ શકે. આમાં કયા મટીરિયલ આવશે, હવે સોફ્ટ એગ્રીગેટ્સ આવશે, પછી સ્ટેબિલાઇઝડ સ્ટોઇલ, WBM એટલે વોટર બાઉન્ડ મેકાડમ, એ એક ટાઈપનો મટીરિયલ છે, એક ટાઈપનો રોડ પણ છે, બરાબર. એનું કન્સ્ટ્રક્શન આપણે હમણાં આગળ જોઈશું. પછી છે બ્રિક બેટ્સ યુઝ થાય છે. બ્રિક બેટ્સ એટલે કે બ્રિકના જે કટકા, જે આપણે બ્રિકને પકાવી હોય, જે ઈંટને પકાવી હોય ને ઓવરબર્ન્ડ થઈ જાય, પકવાયેલી હોય, વધારે પકવાઈ જાય તો એના કારણે જે કટકા થઈ જાય, એ કટકાનો આપણે રોડ કન્સ્ટ્રક્શનમાં યુઝ કરી શકીએ છીએ. અને સ્લેગ, એ પણ એક ટાઈપનું મટીરિયલ છે. તો બધાની થિકનેસીસ યાદ રહેશે. સૌથી પહેલી સબ ગ્રેડ, એની થિકનેસ 60 સેન્ટીમીટર, પછી સબ બેઝ એની 30 સેન્ટીમીટર, પછી બેઝ કોર્સ આની થિકનેસ કેટલી છે 7.5 to 10 સેન્ટીમીટર્સ. વચ્ચે તમે એક એક્સ્ટ્રા બાઇન્ડર મટીરિયલ અથવા તો બાઇન્ડર કોર્સ મૂકવો હોય તો, બાકી કોઈ ખાસ જરૂર નથી. હવે આની પછી આનો પહેલાં ફોટોગ્રાફ જોઈ લઈએ. આને બેઝ કોર્સ કહેવાય છે. તમે જોઈ શકો છો અહીંયા કે એગ્રીગેટ્સને તમે એને સ્પ્રેડ કરેલું છે. જુઓ, આપણને ઘણીવાર એમ લાગે કે આ તો એકચ્યુઅલ રોડ છે એના જેવું જ લાગે છે, પણ રોડની જે સરફેસ હોય છે એ સ્મૂધ સરફેસ હોય છે, બરાબર છે. તમને આપણે અત્યારે જોઈને એવું જ લાગતું હશે કે આ તો બિટ્યુમિનસ એને પાથર્યું છે, આ તો રોડ સરફેસ જ છે, તો ટોપ સરફેસ ના કહેવાય કે ના કહેવાય. શું કામ? કારણ કે આખી સરફેસ હજી રફ છે, હજી પહેલાં આને સ્મૂધ બનાવવું પડશે ને, એટલે એના ઉપર મારે એક લેયર પાથરવું પડશે. જો આ એક WBM છે ને, એક મટીરિયલ છે. WBM શું છે એ આપણે હમણાં આગળ સમજશું. WBM એટલે એનું ફૂલ ફોર્મ યાદ રાખવું હોય તો વોટર, બી એટલે બાઉન્ડ એટલે જોડવું, અને મેકાડમ એ એક વૈજ્ઞાનિકનું નામ હતું જેને આ ટાઈપના રોડ બનાવવાનું સ્ટાર્ટ કર્યું, એટલે એનું નામ શું આપી દીધું એણે, વોટર બાઉન્ડ મેકાડમ. જોશું આપણે આગળ કેવી રીતે થશે. હવે આના ઓબ્જેક્ટિવ શું છે, આના ફંક્શન શું છે, આના હેતુઓ શું છે, શું કામ તમે બેઝ કોર્સ પ્રોવાઈડ કરો છો, તો કે ઇઝી છે કે સૌથી પહેલાં તો તમે એમ કહી દેવાનું કે કયા લેયર્સ ઉપર એને સ્ટેન્ડ બાય કરવાનું છે. સૌથી શું છે સબગ્રેડની ઉપર સબબેઝની ઉપર બેઝ, અને બેઝની ઉપર વેરિંગ કોર્સ. તો આપણે એમ કહી શકીએ કે ટોપ લેયર છે એને એક સ્ટેબિલિટી આપવાનું, ટોપ લેયર્સ છે એને સપોર્ટ આપવાનું, પછી લોડ છે ઇઝીલી ટ્રાન્સફર નીચેના લેયર્સ કરવાનું, નીચેના લેયર સુધી ઇઝીલી લોડનું ટ્રાન્સફર કરવાનું વિધાઉટ બિંગ ડિફોર્મ્ડ. ડિફોર્મેશન થશે, પણ કયા ટાઈપનું ડિફોર્મેશન? ઇલાસ્ટિક ડિફોર્મેશન એટલે કે આ લોડ ગયો, અત્યારે આવું હતું, આના ઉપર લોડ હતો, ત્યારે લોડ અહીંયાથી પાસ થઈ ગયો, લોડ અહીંયાથી આમ પાસ થઈ જશે, ત્યારે એનું જે છે આ મેઇન એની પોતાની મૂળ સ્થિતિમાં પાછું આવી જશે, એને ઇલાસ્ટિક ડિફોર્મેશન કહેવામાં આવે છે. એના સિવાયના અમુક અહીંયા જો પોઈન્ટ્સ બે અલગ અલગ પાડીને લખેલા છે. એમાં પહેલું પોઈન્ટ છે કે રેઝિસ્ટન્સ અગેન્સ્ટ ધી એટમોસ્ફિયર સામે રેઝિસ્ટન્સ આપવાનું પણ કામ છે આનું બેઝ કોર્સનું. પછી કન્સોલિડેશન સામે
રોકાઈ જવાનું કામ છે. કન્સોલિડેશન તમને ખ્યાલ છે? જો ખ્યાલ ના હોય તો એક પોઈન્ટ તમે સમજાવી દો. કન્સોલિડેશન એટલે કે જ્યારે તમારા કોઈ પણ લેયર્સ છે, બરાબર, એની લેયરની વાત કરીએ, એના ઉપર લોડ આવવાના કારણે ત્રણ ટાઈપનું તમારું બનેલું હોય છે. કેનું બનેલું હોય છે સોઇલ તમારું? તો કે એર, વોટર અને સોલિડ્સ. એર, વોટર અને સોલિડ્સનું કામ આવી રીતે કંઈક છે કે જ્યારે આપણે એને પહેલાં કોમ્પેક્ટ કરીએ ત્યારે આ એર છે એ રિમૂવ થઈ જાય છે. તો વધ્યું શું? તો કે વોટર અને સોલિડ્સ. ફર્ધર આના ઉપર લોડ આવે તો વોટર બહાર નીકળે અને આને જે છે વોલ્યુમમાં ઘટાડો થાય, બરાબર. તો એને શું કહેવામાં આવે છે? કન્સોલિડેશન કહેવામાં આવે છે. તો કન્સોલિડેશનને રોકવાનું કામ પણ બેઝ કોર્સ કરે છે. પછી મેં તમને કીધું સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આપવાનું. કોને સ્ટેબિલિટી આપવાનું? તો એની ઉપરના ટોપ લેયરને, અને સૌથી લાસ્ટમાં લોડનું પ્રોપર ડિસ્ટ્રીબ્યુશન કરવાનું છે. હવે અહીંયાથી આપણે આગળ સમજવાનું ટ્રાય કરીએ શું છે. એના બીજા ફંક્શન્સ પણ 2-3 આપેલા છે. બેરિંગ કેપેસિટીને ઇન્ક્રીઝ કરવાના, લોડ ડિસ્ટ્રીબ્યુશન ટોપ ટુ બોટમ લેયરમાં કરવાનું, પમ્પિંગને પ્રિવેન્ટ કરવાનું. પમ્પિંગ શું છે? તો કે પમ્પિંગ એક ટાઈપનું ફેલિયર છે. હવે આ એક યાદ રાખજો, પમ્પિંગ કયા ટાઈપના ફેલિયરમાં? જો 2 ટાઈપના આપણી પાસે પેમેન્ટ અવેલેબલ હતા, એક ફ્લેક્સિબલ અને એક રિજિડ. ફ્લેક્સિબલ એટલે બિટ્યુમિનસનો રોડ અને રિજિડ એટલે તમારા આરસીસીનો રોડ. તો જે રિજિડ રોડ છે એમાં આ ટાઈપનું ફેલિયર જોવા મળે છે પમ્પિંગ. એનું ફૂલ નેમ છે મડ પમ્પિંગ, પણ અત્યારે આપણે અહીંયા ખાલી પમ્પિંગથી એને ડિનોટ કર્યું છે. પમ્પિંગ એટલે જનરલી એવું થાય કે એક્સેસ લોડના કારણે જે સોઇલ છે સ્લરી એ જોઈન્ટમાંથી બહાર આવી જાય. તમને યાદ કરજો, બેના ડિફરન્સમાં તમને એમ કીધું હતું કે બિટ્યુમિનસ રોડમાં જોઈન્ટ પ્રોવાઈડ કરવાની જરૂર પડતી નથી, જ્યારે આ ટાઈપના છે એમાં જોઈન્ટ્સ પ્રોવાઈડ કરવાની જરૂર પડે છે આરસીસીના રોડમાં. તો એ આરસીસીના રોડમાંથી જ્યારે લોડ આવવાના કારણે એના જોઈન્ટમાંથી સ્લરી બહાર આવી જાય, બરાબર છે. સિમેન્ટની સ્લરી, સોઇલની સ્લરી પાણી સાથે બહાર આવી જાય તેને પમ્પિંગ કહેવામાં આવે છે. પછી વેરિંગ કોર્સને એક લેવલ સરફેસ પ્રોવાઈડ કરવાનું અને રેઝિસ્ટન્સ અગેન્સ્ટની ફ્રોસ્ટ એક્શન. આ ફ્રોસ્ટ એક્શન પણ વારે રિપીટ થાય છે, યાદ રાખજો. આપણે આ પછી આગળ જોવાનું છે ફ્રોસ્ટ એક્શન શું છે. આ તમારું પમ્પિંગ છે, બરાબર છે. જોઈ શકો છો તમે અહીંયા એના જોઈન્ટ્સ છે. અને આ કેનો રોડ છે? કોન્ક્રીટનો રોડ છે ને, બરાબર છે. તો અહીંયા એના જોઈન્ટ્સ પાસેથી શું નીકળી આવ્યું છે? તો કે આ સોઇલ છે વિથ વોટર, સ્લરી બહાર આવીને નીકળી ગયું છે. અને શું કહેવામાં આવે છે? પમ્પિંગ, બરાબર છે. અને મડ પમ્પિંગ પણ તમે કહી શકો. ઓકે, આવી ગયો છે નેક્સ્ટ જે આપણે વાટ જોતા હતા, ફ્રોસ્ટ એક્શન. શું છે ફ્રોસ્ટ એક્શન? તો જુઓ, સૌથી પહેલાં ઉપરનો ફોટો જોઈએ. આ તમારું પેમેન્ટ છે, બરાબર છે. આ એક તમારો ઉપરનો જે છે પોર્શન એ એકચ્યુઅલ રોડ છે, આ વાળો. હવે એકચ્યુઅલ રોડની નીચે અહીંયા ક્યાંક પાણી જમા હતું. હવે આ પાણી છે એ ડ્યુ ટુ એને ટેમ્પરેચર મળ્યું બહુ ઓછો ટેમ્પરેચરના કારણે શું થશે કે બરફમાં જામવાનું ટ્રાય કરશે. તો જે એનું એકચ્યુઅલ વોલ્યુમ હતું એકચ્યુઅલ વોલ્યુમ વધશે. તો એની જેની અંડરમાં હતું એ સ્ટ્રક્ચરને આખું અનઇવન સપોર્ટ કરી નાખશે, એને હલાવી નાખશે. એને ફ્રોસ્ટ એક્શન કહેવાય. ખબર પડશે ફ્રોસ્ટ એક્શન કેને કહેવામાં આવશે? કે જે તમારું વોટર છે એ ઠંડા એરિયામાં જામીને બરફ બને, અને બરફ બનવાના કારણે એના કદમાં વધારો થાય, અને જેનો કદનો વધારો થાય એટલે તમારા રોડના એ છે સ્ટ્રક્ચરને હલાવી નાખે અથવા તો ડિટોરિએટ કરી નાખે. એને શું કહેવામાં આવે છે? ફ્રોસ્ટ એક્શન. અને સૌથી લાસ્ટમાં ટોપમોસ્ટ પોર્શનને કહેવામાં આવે છે વેરિંગ કોર્સ. વેરિંગ કોર્સ શું છે? તો કહેવાય ટોપ લેયર છે, જ્યાંથી આપણે પેવમેન્ટ ચાલુ કર્યું હતું. જે એકચ્યુઅલ પેવમેન્ટ છે એ આને કહેવાય વેરિંગ કોર્સને. બાકી તો બેમાં સેમ લેયર્સ હતા. સૌથી નીચે સબગ્રેડ, એની ઉપર સબ બેઝ અને સૌથી ઉપર વેરિંગ કોર્સ. વેરિંગ કોર્સના આધારે જ બી અલગ પેમેન્ટ પડે. જો તમે બિટ્યુમિનસ યુઝ કરો, બરાબર, લેવલ સરફેસ કરવા, તો એને વેરિંગ કોર્સ કહેવાય. અને જો તમે આ આરસીસીનું એક સ્લેબ બનાવો તો એને રિજિડ પેમેન્ટ કહેવાય અથવા તો આરસીસીનો રોડ કહેવાય. વેરિંગ કોર્સ, બરાબર છે. શું લખેલું છે અહીંયા? કઈ જગ્યાએ અપર લેયર છે તમારા રોડ કન્સ્ટ્રક્શનનું, એ રોડવેઝમાં યુઝ થાય, એરફિલ્ડમાં યુઝ થાય, ડોકયાર્ડમાં યુઝ થશે, બરાબર. રિજિડ પેમેન્ટમાં જે અપર લેયરનું હશે એ કેનું બનેલું હશે? તો કે સિમેન્ટ કોન્ક્રીટના સ્લેબનું. અને આ જે છે પેલી આપણે વાત કરીએ કે બિટ્યુમિનસમાં, તો બિટ્યુમિનસમાં કેનું બનેલું હશે? તો કે બિટ્યુમિનસનું આખું લેયરનું બનેલું હશે. કઈ વસ્તુ આવશે એમાં? જેમાં એક પ્રાઇમ કોટ આવે, સીલ કોટ આવે, ટેક કોટ આવે. એ શું છે? પ્રાઇમ કોટ, સીલ કોટ, ટેક કોટ, બધું આપણે આગળ સમજવાનું છે. જોઈએ, 2 ટાઈપના એમાં જે છે મેઇન મટીરિયલ યુઝ થાય છે. એક બિટ્યુમિનસના સરફેસનું બનેલું હોય ને કાં તો સીસી સરફેસનું. સીસી એટલે કે સિમેન્ટ કોન્ક્રીટ સરફેસનું બનેલું હોય છે. એના આધારે 2 ટાઈપ પડ્યા. અને કયું પેમેન્ટ કહેવાય? ફ્લેક્સિબલ, જેમાં ડિફોર્મેશન થાય છે, અને સીસી એટલે કે રિજિડ.
જેનું ડિફોર્મેશન થતું નથી. વળી પાછું આ સરફેસ તમને બતાવી દીધું. ટોપ લેયર જે છે તમને જોઈ શકો છો એ આ આપણું સબગ્રેડ, પછી સબ બેઝ, પછી આ રોડનું બેઝ અને પછી આ એનું વેરિંગ કોર્સ અથવા તો સરફેસ લેયર. આના જે છે ફંક્શન્સ અથવા તો કાર્યો કયા કયા છે મેઇન તો આપણે બધાનું થોડું ડિટેલ અને એના કાર્યો એવી રીતે આ ક્વેશ્ચન પૂછાશે તો એ પણ આપણે લખવાનું થશે. સૌથી પહેલું તો રોડ ઉપર ડસ્ટ થવાનું રોકશે, ધૂળ જામી જવાનું રોકશે. જેટલી ડસ્ટ ઓછી હશે એટલું રેઝિસ્ટન્સ ઓછું મળશે, એટલું આપણને સ્મૂથ સરફેસ મળશે ને એટલું તમને રોડ યુઝરને યુઝ કરવાની મજા આવશે. પછી જે લોડ છે એ કોને ટ્રાન્સફર કરે છે તો કે એની નીચેના લેયર એટલે કે બેઝ કોર્સને. પછી શું છે કે ફ્રિક્શન રેઝિસ્ટન્સ આપે છે. ફ્રિક્શન જનરેટ થશે ને તમારા ટાયર અને સરફેસ વચ્ચે, તો એ રેઝિસ્ટન્સ આપવાનું કાર્ય કોનું છે તો કે તમારા બેરિંગ કોર્સનું. પછી એક ઇમ્પરવિયસ લેયર પ્રોવાઈડ કરે છે. ઇમ્પરવિયસ લેયર એટલે શું તો કે હવે આ રોડ છે, ટોપ સરફેસ છે, એના પર પાણી પડે તો પાણી બરાબર જમા નથી થતું ને, પાણી જમા થઈ જાય અને એ બોટમ લેયરમાં પહોંચે તો શું કરી નાખે તો કે તમારો જે સ્ટ્રક્ચર છે એને ડેમેજ કરી નાખે. એટલે આ જે ઇમ્પરવિયસ લેયર છે, જે પાણી છે અહીંયા સાઈડમાં ક્યાંય આના રોડ ઉપર રોકાવા દેતું નથી. એટલે શું થાય છે, આપણે જો ઢાળ આપી દીધું તો પાણી બધું થી સાઈડ ડ્રેન્સમાં વયું જશે, સાઈડ ડ્રેન્સમાં ભેગું થઈ અહીંયાથી આપણે એનો નિકાલ કરી નાખશું. પછી આપણે વાત કરીએ શું છે તો કે એક સ્મૂધ રાઇડિંગ સરફેસ આપે છે. આ બધા ફંક્શન્સ કોના છે તો કે વેરિંગ કોર્સના છે. ખ્યાલ પડશે આટલા ટાઈપના બધાયના તમારે શું યાદ રાખવાના છે, થોડાક એની થિકનેસીસ યાદ રાખવાની છે. એક આખું બેઝિક ફિગર યાદ તમારે બનાવવી પડશે બધાયના થિકનેસ વાઇઝ. સૌથી બોટમથી ચાલુ કરવાનું, બધાના કાર્યો ફંક્શન્સ યાદ રાખવા પડશે. અમુક 2-3ના ઓબ્જેક્ટિવ્સ પણ છે આમાં, એ પણ તમારે યાદ રાખવા પડશે. ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે તો એ પ્રમાણે ટેલી કરશું. ઓકે, નેક્સ્ટ ટોપિક છે. બહુ ખાસ એવો ટોપિક નથી પણ એક સાઈડમાં એક ટોપિક આવ્યો તો મને એમ થયું કે હવે જો MCQs જ આવતા હોય તો MCQs પ્રમાણે આપણે ટેલી કરવું હોય તો આ પણ એક ટોપિક લેવો જોઈએ. ટોપિકનું નામ એવું છે તો કે સ્ટેબિલિટી ઓફ પેવમેન્ટ. સ્ટેબિલિટી એટલે સ્થિરતા, પેવમેન્ટ એટલે કે ફરશબંધી. ગુજરાતીમાં આપણે વાત કરી તેમ કે ફરશબંધીની સ્થિરતા કેવી રીતે જાળવવી અથવા તો ફરશબંધીની સ્થિરતા છે શું. સ્થિરતા એટલે ક્યારે આપણે તમે કોઈ પણ સ્ટ્રક્ચર સ્ટેબલ છે એ તમે ક્યારે કહી શકો, તમે ત્યારે જ કહી શકો કે જ્યારે એના પર જે આવે છે લોડ એને ઇઝીલી રેઝિસ્ટ કરે છે, તૂટ્યા વગર અથવા તો ડિફોર્મ્ડ થયા વગર. આ સ્ટ્રક્ચરની વાત કરી કોઈ પણ. આ સ્ટ્રક્ચર જો રોડ હોય તેને કઈ કઈ વસ્તુનો સામનો કરવો પડે અને છતાં એ સ્થિર રહે છે, તૂટતું નથી. તો કયા કઈ વસ્તુ આવી શકે, એક તો ટ્રાફિકની લોડ આવી શકે, ટેમ્પરેચરનું ચેન્જીસ આવી શકે, મોઇશ્ચર આવી શકે અને ઓક્સિડેશન પ્રોબ્લેમ્સ આવી શકે. આ બધાની સામે જે રેઝિસ્ટન્સ આપે છે પેમેન્ટ જે ઓફર કરે છે એને શું કહેવામાં આવે છે, સ્ટેબિલિટી ઓફ પેવમેન્ટ. બધા ટાઈપના અવરોધોનું જે છે એનું બધા ટાઈપના જે પોસિબલી પ્રોબ્લેમ છે એનું રેઝિસ્ટન્સ કરવું એને શું કહેવામાં આવે છે, સ્ટેબિલિટી ઓફ પેવમેન્ટ. તો આ સ્ટેબિલિટી ઓફ પેવમેન્ટ કઈ કઈ વસ્તુ એના પર ઇફેક્ટ કરે સ્ટેબિલિટી, તો સૌથી પહેલું ટ્રાફિક વોલ્યુમ અને એનો ટાઈપ. વધારે ટ્રાફિક વોલ્યુમ હશે તો સ્ટેબિલિટી વધારે ઇફેક્ટ થશે, તો તમારે વધારે મજબૂત ટાઈપનો રોડ બનાવવો પડશે ટ્રાફિકનો લોડ લેવા માટે. પછી એટમોસ્ફિયરિક કન્ડિશન, વરસાદ પડે છે, સતત વરસાદ પડે છે ઠંડા પ્રદેશોમાં તમને હમણાં કીધું કે ફ્રોસ્ટ એક્શન થાય. ફ્રોસ્ટ એક્શન આપણે સમજ્યા કેને કહેવાય, સમજવું હોય તો પાછી વખત આપણે ફોટો જોઈ લઈએ. ફ્રોસ્ટ એક્શન કેને કહેવામાં આવે છે, આ ફ્રોસ્ટ એક્શન છે. અહીંયા તમારું જે છે પાણી એકચ્યુઅલી અવેલેબલ હતું, એકચ્યુઅલ પાણી જે છે ટેમ્પરેચર ડાઉન થવાના કારણે જામ્યું એના કારણે જો અહીંયા જે તમારું લેયર હતું એના કરતાં અહીંયા લેયર થોડું ઊંચું વયું ગયું છે. શું કામ, કારણ કે પછી નીચેનું પાણી છે જામેના કારણે એનું વોલ્યુમ વધે. તો આ ટ્રાફિકનું વોલ્યુમ આવી રીતે ઇફેક્ટ કરે, એટમોસ્ફિયરિક આવી રીતે ઇફેક્ટ કરે. પછી લોડ ડિસ્ટ્રીબ્યુશનની મેથડ ઇફેક્ટ કરે. લોડ ડિસ્ટ્રીબ્યુશન તમે કઈ રીતે કરો છો, મેં તમને કીધું જો સબગ્રેડ સારા સ્ટ્રેન્થવાળું હશે તો તમે ફ્લેક્સિબલ પેમેન્ટ પ્રોવાઈડ કરશો તો એની સ્ટેબિલિટી કંઈક અલગ હશે, અને જો સબગ્રેડ નબળું હશે તો તમે રિજિડ પેમેન્ટ પ્રોવાઈડ કરશો તો એની પણ કંઈક સ્ટેબિલિટી અલગ હશે. પછી સોઇલની લોડ બેરિંગ કેપેસિટી કેવી છે અને કયા ટાઈપનું ફાઉન્ડેશન યુઝ કરેલું છે એ પણ આપણે ઇફેક્ટમાં આવશે. બેરિંગ કેપેસિટી આપણે આખું સોઇલમાં ચેપ્ટર ભણી ગયા છીએ. સોઇલ બેરિંગ કેપેસિટી શું છે, કેવી રીતે ઇફેક્ટમાં આવે છે, એનાથી તમે ફાઉન્ડેશનના ટાઈપ કેવી રીતે નક્કી કરી શકો, આ બધી વસ્તુ આપણે સોઇલમાં જોઈ ગયા છીએ. પછી એટમોસ્ફિયરમાં આ બધી વસ્તુ પણ આવી શકે. તો ગ્રાઉન્ડ લેવલ મોઇશ્ચરવાળું હોય તો વધારે સ્ટેબિલિટી માટે તમારે કંઈક નવું કંઈક પ્રોવિઝન આપવું પડશે. રેઇન હોય, કેપિલરી એક્શન હોય, ઇરિગેશનવાળો એરિયા હોય, આ બધી વસ્તુ સ્ટેબિલિટીને ઇફેક્ટ કરે છે.
આના સિવાય આપણે વાત કરીએ કે આઈઆરસીના અમુક ગાઈડલાઇન્સ, આઈઆરસી એટલે ઇન્ડિયન રોડ કોંગ્રેસ, તેના ગાઈડલાઇન્સ પ્રમાણે જો તમારે સ્ટેબિલિટી આપવી હોય, સ્ટેબિલિટી જો મેઇનલી આપણે સ્ટાર્ટ ક્યાંથી કરવાની હોય સ્ટેબિલિટી, તો આપણે ટેસ્ટ પહેલાં તો કેના કર્યા હતા? સબગ્રેડનો ટેસ્ટ કર્યો. તો શું કામ સબગ્રેડનો ટેસ્ટ કરવો પડે? કારણ કે સબગ્રેડના ટેસ્ટ ઉપરથી આપણને આઈડિયા આવે કે આપણે ફ્લેક્સિબલ પેમેન્ટ સુધી જશું કે રિજિડ પેમેન્ટ માટે જશું. તો સૌથી પહેલી જે સ્ટેબિલિટી તમારે ચેક કરવાની હોય, કોની ચેક કરવાની હોય? સૌથી બોટમ લેયર કોના? તો કે સબગ્રેડ. સબગ્રેડની આપણે સ્ટેબિલિટી ચેક કરવી હોય અથવા તો એને જો સ્ટેબલ બનાવવું હોય તો સ્લોપમાં આપણે કેટલો સ્લોપ આપવો પડે? જો ફિલિંગ હશે તો 1:2 સ્લોપ આપવો પડશે, એટલે કે 1 હોરિઝોન્ટલ ત્યારે 2 વર્ટિકલ. અને જો કટિંગમાં હોય તો સ્લોપ શું આપવો પડશે? 1:1 અથવા તો 1/2:1. અને ફેક્ટર ઓફ સેફ્ટી શું રાખવાનું છે? 1.5. આ અમુક ક્રાઇટેરિયા છે, યાદ રાખજો સ્ટેબિલિટી ઓફ પેમેન્ટમાં. અને સ્ટેબિલિટી ઓલવેઝ કોની ચેક થવી જોઈએ? તો કે સૌથી નીચેના લેયર એટલે કે સબગ્રેડની. નેક્સ્ટ વાત કરીએ. ઓકે, હવે અહીંયાથી તમારા રોડ કન્સ્ટ્રક્શન ચાલુ થાય છે. સૌથી પહેલાં આપણે બે જોઈ લીધું, બે પાર્ટ પાડી લીધા, બે ટાઈપના પેવમેન્ટ હોય, ફ્લેક્સિબલ, રિજિડ. પછી એના વચ્ચેનું ડિફરન્સે જોઈ લીધું, બધા લેયર્સે જોઈ લીધા. હવે આપણને ખબર જ છે કે આ ટાઈપના રોડ્સ આપણી પાસે અવેલેબલ છે. તો હવે આપણે એને કન્સ્ટ્રક્ટ કરવા હોય, બનાવવા હોય તો કેવી રીતે બનાવશું? તો સૌથી પહેલાં આપણે સૌથી બેઝિક રોડ છે, બરાબર, સૌથી ઓલ્ડેસ્ટ મેથડ જે રોડની બનાવવાની હતી એ મેથડ ઉપર જઈએ છીએ. અને એ કયા ટાઈપનો રોડ છે? તો કે અર્થ રોડ. અર્થ રોડનું કન્સ્ટ્રક્શન કરવાનું છે, એટલે કે સિમ્પલ માટીનો રોડ, બિટ્યુમિનસનો રોડ નથી આ. પણ આ ટાઈપ કેમાં આવશે? એટલે કે ફ્લેક્સિબલ, બરાબર છે. ફ્લેક્સિબલ પેમેન્ટના અમુક જે વાત હતા, બિટ્યુમિનસનો હતો, અર્ધન રોડ હતો, WBM હતો, સ્ટેબિલાઇઝ સોઇલનો રોડ હતો, એમાંથી એક આ એક છે સિમ્પલ માટીનો રોડ. કયા કયા મટીરિયલ જોશે? સૌથી પહેલું તો સોઇલ જોશે. પછી ક્યાંથી સોઇલ તમે લઈ આવશો? તો કે બોરોપિટ્સમાંથી ખોદીને લઈ આવશો. અને બોરોપિટ્સમાંથી જે તમે સોઇલ ખોદીને લઈ આવો તો એની પહેલાં એના ઉપરના જે વેજીટેશન્સ છે, ઘાસ ઉગી ગયું છે, પછી કાર્બનિક કચરાઓ છે, એ બધા દૂર કરી પછી સોઇલ લઈ આવવાની છે. બોરોપિટ શું છે હમણાં આપણે આગળ નેક્સ્ટ સ્લાઇડમાં જોશું. પછી આપણે શું કરવાનું છે? તો કે લેઆઉટ ફિક્સ કરવાનું છે. હવે લેઆઉટ ફિક્સ કરવા માટે તમારે કયા સાધનો યુઝ કરવો પડે? તો કે થિયોડોલાઇટ. થિયોડોલાઇટથી આપણને ખ્યાલ છે તો કે હોરિઝોન્ટલ અને વર્ટિકલ એંગલ આપણે મેઝર કરી શકીએ છીએ, RL સેટ કરી શકીએ છીએ. RL એટલે રિડ્યુસ લેવલ. રિડ્યુસ લેવલ ક્યાંથી મેઝર કરીએ છીએ? તો કે આપણે બોમ્બેના સીથી. બોમ્બેના સીથી આપણું જે છે સ્ટ્રક્ચર એ કેટલા હાઇટમાં છે અથવા તો કેટલી ડેપ્થમાં છે એને શું કહેવામાં આવે છે? આપણું RL, રિડ્યુસ લેવલ. હવે અહીંયા એક બાંબુ પ્રોફાઇલની વાત થઈ છે. બાંબુ પ્રોફાઇલ શું છે? તો કે સપોઝ તમારો રોડ છે, બરાબર છે. આ એની પહોળાઈની વાત કરું છું ને આ લંબાઈ વાઇઝ રોડ છે. તો સૌથી પહેલાં આપણે શું કરશું? તો કે આ જે છે આપણા થિયોડોલાઇટ એની મદદથી આ રોડની સેન્ટર લાઇન નક્કી કરી નાખશું. સેન્ટર લાઇન નક્કી થઈ ગઈ. પછી સેન્ટર લાઇનમાં એક પેગ, બરાબર છે, બાંબુનું કે ગમે તમે મટીરિયલનું પેગ એક છે ઇન્સર્ટ કરશું. હવે આ પેગ એટલે આપણે સેન્ટર લાઇન ફિક્સિટી થઈ ગઈ. હવે આ સેન્ટર લાઇનની ફિક્સિટીથી આપણને ખબર છે કે આપણે આ જે છે ટોટલ આખું રોડ જે છે જેટલું તમારો આને રાઇટ ઓફ વે આપણે કહીએ, આખો જે રોડ જેના માટે તમે કન્સ્ટ્રક્શન માટે જગ્યા આખી રોકેલી છે આને શું કહીએ આપણે? રાઇટ ઓફ વે. સૌથી પહેલાં રાઇટ ઓફ વે માટે હું શું કરીશ? તો કે થોડું હજી ડિટેલમાં આપણે જઈએ. આ તમારો એકચ્યુઅલ રોડ છે. આ એની સેન્ટર લાઇન તમે કોના દ્વારા નક્કી કરી લીધી? થિયોડોલાઇટથી. સૌથી પહેલાં તમે અહીંયા એક પેગ ઇન્સર્ટ કર્યું. પછી તમારો જે એકચ્યુઅલ રોડ છે એની ફોર્મેશન છે, ફોર્મેશન વિડ્થ એટલે કે કેરેજ વે પ્લસ શોલ્ડર. કેરેજ વે પ્લસ શોલ્ડર. કેરેજ વે એટલે કે જેના ઉપર એકચ્યુઅલ તમારા રોડ પાસ થવાના છે, અને શોલ્ડર્સ એટલે કે ઇમરજન્સી માટે યુઝ થાય એવું. તો આ શું છે તમારું? ફોર્મેશન વિડ્થ. ફોર્મેશન વિડ્થની પહોળાઈ જેટલા પહોળાઈએ બે સેન્ટર લાઇનથી સરખા અંતરે તમે પેગ ખોડી દીધા. અને આ પેગની જે ઊંડાઈ છે એ ઊંડાઈ તમે કેટલી રાખી અથવા તો ઊંચાઈ કેટલી રાખી કે જ્યાં સુધી તમારો રોડ તમારે રાખવાનો છે. સૌથી બોટમની વાત કરીએ, સૌથી બોટમમાં સબગ્રેડ આવશે. સબગ્રેડ ઉપર સબબેઝ ઉપર બેઝ અને એના ઉપર વેરિંગ. તો એટલી ડેપ્થમાં તમે આને ખોદીને રાખી દીધું, બરાબર છે. સેન્ટર લાઇન વળી પાછી કેના દ્વારા ફિક્સિટી? તો કે તમારા થિયોડોલાઇટ દ્વારા. પછી આ ફોર્મેશન વિડ્થ જેટલી વિડ્થની અને તમારા રોડની ઊંડાઈ જેટલી ઊંડાઈના બે બાંબુ તમે ફિક્સ કર્યા. અને એક
સાવ એન્ડમાં જ્યાં તમારે ઢાળ પ્રોવાઈડ કરવાનો છે, જેટલો તમારે ઢાળ પ્રોવાઈડ કરવાનો છે એટલી ઊંચાઈના તમે શું ફિક્સ કર્યા, બીજા બે, એને સ્લોપ પેક કહેવામાં આવે છે. હવે જુઓ, અહીંયાથી તમારે ખાલી શું કરવાનું છે, સ્ટ્રિંગ એટલે કે દોરીથી બધાને જોડવાના છે. સૌથી પહેલાં આને જોડ્યું, પછી આને કમ્પ્લીટ કર્યું અને આને જોડી દીધું, તો એક તમને રોડ મળી ગયો. સામેથી જોવાનું ટ્રાય કરીએ તો સૌથી આ સાઈડ પેગ્સ, આ સેન્ટર પેગથી આ ફોર્મેશન સુધીના બે પેગ બધાને હવે શું કર્યું, ખાલી મેં જોડી દીધું એટલે તમને રોડનો એક આખો ક્રાઇટેરિયા મળી ગયો, એક ફિગર મળી ગઈ. તો આને બાંબુ પ્રોફાઇલ કહેવામાં આવે છે. તો એમાં તમારે શું કરવાનું છે, જો કટિંગમાં હોય તો એટલો એરિયા કટ કરવાનો છે, ફિલિંગમાં હોય તો એટલો એરિયા ફિલ કરી અને તમે તમારો રોડ બનાવવાનો છે. આખું રોડનું એક બાંબુ પ્રોફાઇલ છે, અર્થ રોડ માટેનું બાંબુ પ્રોફાઇલ છે. મેં જે તમને કીધું એ બધું અહીંયા લખીને આપેલું છે. બાંબુ પ્રોફાઇલ સેટ કરો, બે બાંબુ છે, તમે ફોર્મેશન જેટલી પહોળાઈ છે એના એજીસ ઉપર મૂકો, બે સ્લોપમાં મૂકો અને પછી એને સ્ટ્રિંગની મદદથી ટાઈ કરીને સેટ કરીને રાખી દો. હવે અહીંયા જો બોરોપીટ શું છે, તો કે જ્યાં તમારું આ ટોટલ આ કેરેજ વે છે, મેં તમને કહી દીધું કેરેજ વે જેના ઉપર તમારા રોડ પાસ થવાના છે, અને સાઈડમાં શું છે, શોલ્ડર્સ છે. એની આજુબાજુના કોઈક એરિયામાંથી તમે આ ખાડા ખોદ્યા અને એની જે છે તમે ચેક કરી સ્ટેબિલિટી સોઇલની બધી છે, તમે ક્રાઇટેરિયા ચેક કરીને પછી આના જ સોઇલનો યુઝ કરીને આ જગ્યાએ ફિલ કર્યું, બરાબર છે. અને બોરોપીટ્સ કહેવામાં આવે છે, જ્યાંથી તમે એકચ્યુઅલ સોઇલ ખોદીને લઈ આવવાના છો, સ્ટેબલ કરવા માટે, સેટ કરવા માટે, અહીંયા મટીરિયલ ભરવા માટે. હવે જોઈએ, મેં તમને કીધું સૌથી પહેલાં આપણે શું કરવાનું છે, સબગ્રેડ પ્રિપેર કરવાનું છે. તો સબગ્રેડ કેવી રીતે પ્રિપેર કરવું, તમે સાઇટ ક્લિયરન્સ કરી દીધી, બરાબર છે. સૌથી પહેલાં તમે જે સોઇલ છે એને એસ્કવેટ કરીને લઈ આવ્યા છો, સાઇટ ઉપર પડી છે. હવે તમારે સાઇટ ઉપર બનાવવાનું કામ છે, સ્ટાર્ટ કરવાનું છે. સૌથી પહેલાં સાઇટ ઉપર જે છે જેટલા એમાંય વેજીટેશન હશે તો એને ક્લિયર કરો. કોના દ્વારા ક્લિયર કરાવશો, કે લેબર દ્વારા, એસ્કવેટિંગ ટૂલ્સનો યુઝ કરીને, કાં તો ડોઝર, સ્ક્રેપર અને રિપર્સનો યુઝ કરીને. ડોઝર, સ્ક્રેપર, રિપર્સ તમારે જોવા હોય, બરાબર છે. તો મેં CPMના લેક્ચરમાં ઇક્વિપમેન્ટ મેનેજમેન્ટમાં બધા જે છે એના ફોટોસ મૂકેલા છે, તમે જોઈ શકો છો. પછી એસ્કવેશન ઓફ ફાઉન્ડેશન એન્ડ સ્લોપ, સ્લોપમાં એક બાકી છે. તો એના માટે એસ્કવેશન, હવે તમારે શું કરવાનું છે, તમે સાઇટ ક્લિયરન્સ કરી નાખ્યું, બરાબર છે. જેટલા વેજીટેશન્સની ઉગતું એ બધું તમે ક્લિયર કરી નાખ્યું. હવે તમારે એસ્કવેટ કરવાનું છે. એસ્કવેટ ડેપ્થ ક્યાં સુધી, તો કે રોડની ડેપ્થ સુધી એસ્કવેટ કરવાનું છે. એસ્કવેટ થઈ ગયું. કોના દ્વારા એસ્કવેટ કરાવશો, તો કે મશીન દ્વારા, કાં તો બુલડોઝરથી, પછી કાં તો ગ્રેડરથી, અને પછી એના ઉપર રોલરથી તમારે કોમ્પેક્શન પણ કરાવવાનું રહેશે. પછી તમારે એને શેપ આપવાનો. કેવી રીતે શેપ આપવાનો, તો કે કેમ્બર પ્રોવાઈડ કરવાનું. કેમ્બર કઈ ડાયરેક્શનમાં છે, તો કે લેટરલ, અને લોન્જિટ્યુડનલ સ્લોપ પણ આપવાનો રહેશે. અને મારે થોડું સમજવું હોય તો કેવી રીતે સમજાશે, તો આવી રીતે. આ તમારું કઈ ડાયરેક્શન છે, લોન્જિટ્યુડનલ, લેન્થવાઇઝ ડાયરેક્શન, અને આ છે આ કઈ, લેટરલ ડાયરેક્શન. તો તમે આ ડાયરેક્શનમાં જે સ્લોપ આપો, આ રોડ છે તમારો, આ ડાયરેક્શનમાં સ્લોપ આપો તો એને કેમ્બર કહેવાય. અને આ ડાયરેક્શનમાં જો તમે સ્લોપ આપો તો એને શું કહેવામાં આવે છે, લોન્જિટ્યુડનલ સ્લોપ, બરાબર છે. આવી રીતે તમારું સબગ્રેડ પ્રિપેર થઈ ગયું. સૌથી પહેલાં સાઇટ ક્લિયરન્સ કરો, પછી જે બાકીના જે ટૂલ્સ છે એને એસ્કવેટ કરી, જે છે તમારું ટૂલ્સ એસ્કવેટ કરવા માટે તમે કઈ કઈ વસ્તુ યુઝ કરશો, તો કે બુલડોઝર, સ્ક્રેપર છે, અને કોમ્પેક્શન માટે રોલર, અને પછી તમે કેમ્બર અને લોન્જિટ્યુડનલ સ્લોપ પ્રોવાઈડ કરો છો. થઈ ગયું સબગ્રેડ લેયર. હવે તમે શું યુઝ કરો છો, હવે કેનું કન્સ્ટ્રક્શન કરવાનું છે, તો કે તમારે પેવમેન્ટનું. પેવમેન્ટ તરીકે આપણે અત્યારના વાત કરી કે અર્થ સોઇલ છે, એટલે અર્ધન જે માટી છે આપણે એસ્કવેટ કરીને એકચ્યુઅલી જે લેવા છે એનો યુઝ કરવાનો છે. સબગ્રેડ બની ગયું. સબગ્રેડ ઉપર જે છે અલગ અલગ ટાઈપની ડિફરન્ટ સોઇલનું મિક્સઅપ કરીને તમારે જે છે લેયર સ્પ્રેડ કરવાનું છે. હવે આ જે છે મિક્સ કરેલું જે ટોપ લેયર છે, પેવમેન્ટ એટલે ટોપ લેયર થયું. તો ટોપ લેયરનું જે છે મોઇશ્ચર કન્ટેન્ટ તમારે ક્યાં સુધી લઈ આવવાનું છે, અપ ટુ OMC, ઓપ્ટિમમ મોઇશ્ચર કન્ટેન્ટ, અને મેક્સિમમ ડ્રાય ડેન્સિટી. સોઇલનો ટર્મ્સ છે, સોઇલને થોડુંક રિફર કરજો. પછી રોલર્સ દ્વારા શું કરવાનું છે, એનું કોમ્પેક્શન, બરાબર છે. હવે કયા ટાઈપનો રોલર લઈ આવો એ કેના પર ડિપેન્ડન્ટ છે, તો કે ટાઈપ ઓફ સોઇલ ઉપર. કયા કયા ટાઈપના રોલર્સ અવેલેબલ છે આપણને ખ્યાલ છે. શિફ્ટ ફૂટ રોલર છે, ન્યુમેટિક રોલર છે, બરાબર, અલગ અલગ ટાઈપના, અને સ્મૂધ વ્હીલ રોલર છે. આમાંથી તમારે સોઇલના ઉપર તમારે કોમ્પેક્શન માટે રોલર્સ લઈ આવવાના છે. એ કોમ્પેક્શન કેવી રીતે સ્ટાર્ટ કરવાનું, તો કે એના એજીસથી લઈને સેન્ટરમાં, બરાબર છે. પહેલાં ખૂણા ધારથી ચાલુ કરવાનું અને પછી એને સેન્ટર સુધી લઈ જવાનું, અને બધા જ લેયરની ડેન્સિટી ચેક કરી અને પછી એની ઉપર અધર લેયર્સ સ્પ્રેડ કરતા જવાના થશે. ખબર પડશે. આ તો બિટ્યુમિનસ રોડનું છે. એકચ્યુઅલી આ વસ્તુ રોલર્સ છે. જો આ સ્મૂધ વ્હીલ રોલર કહેવાય આને.
સ્મૂથ બિલ્ડ રોલરથી શું કરીએ છીએ આપણે? રોલ આઉટ કરીએ છીએ. સૌથી પહેલાં તો તમે આખી જે લેયર છે સ્પ્રેડ કરી નાખી છે, પછી એને જે ડેન્સિટી એની જે મોઇશ્ચર કન્ટેન્ટ છે એને ક્યાં સુધી લઈ આવ્યા તો કે OMC સુધી. પછી રોલરથી એને સ્મૂધ કરી નાખ્યા. સ્મૂધ થઈ જાય રોલરથી. આ પહેલું સ્પ્રેડિંગ ઓફ મટીરિયલ્સ છે, બરાબર. હજી ટોપ લેયરમાં આપણે મટીરિયલ સ્પ્રેડ કરતા હોય ને સ્પ્રેડ થાય છે, બરાબર છે. અત્યારે આ ડામરનું છે, આપણે જે છે અત્યારે વાત કરી છે કોની વાત છે? ઓકે, અર્ધન રોડની. પછી એને ટ્રાફિક માટે આપણે ક્યારે ઓપન કરી શકીએ તો કે આફ્ટર સમ ડેઝ, જ્યાં સુધી ડ્રાય થશે. ઓપ્ટિમમ મોઇશ્ચર કન્ટેન્ટ એટલે તમારે અચીવ કરવા માટે તમે વોટર એડ કર્યું હશે. વોટર એડ કરીને મિક્સ કરો તો થોડું ડ્રાય થવા માટે તમે ટાઈમ આપવો પડે. ડ્રાય થઈ જાય પછી તમે થોડા ટાઈમ પછી એને ટ્રાફિક માટે ઓપન કરી શકો છો. થોડુંક આમાં તમારે 2 થી 3 નોટ આપેલી છે. નોટ શું છે તો કે જે તમે કેમ્બર પ્રોવાઈડ કરશો એ કેવો હોવો જોઈએ? 1:20 થી 1:33ની વચ્ચે. શું કામ તો કે ઇરોઝનને પ્રિવેન્ટ કરવા માટે, ધોવાણને પ્રિવેન્ટ કરવા માટે. નહીંતર તમે જે વોટર છે કેમ્બર આનાથી તમે આ લેવલથી છે આ જે છે ડિફરન્સથી વધારે કે ઓછો પ્રોવાઈડ કરશો તો ધોવાણ થવાની શક્યતાઓ રહેશે. અને પછી જે તમારું ફિલિંગ કરેલું જે ગ્રાઉન્ડ લેવલ હશે, જો તમે ફિલ કરેલો રોડ હશે તો એને તમારે ગ્રાઉન્ડથી કેટલા 75 સેન્ટીમીટર અપ રાખવું પડશે. શું કામ તો કે ફ્લડના ડેમેજથી બચવા માટે. જો ફ્લડ આવે, એકચ્યુઅલી તમારું ગ્રાઉન્ડ લેવલ આપણે વાત કરીએ અહીંયા છે તો તમારો રોડ જે છે તમે ફિલ કરીને બનાવેલો હોય તો એની હાઇટ કેટલી રાખવી પડશે? ગ્રાઉન્ડ લેવલથી 75 સેન્ટીમીટર. શું કામ? કારણ કે જો અહીંયા ગ્રાઉન્ડમાંથી અહીંયા ફ્લડ થતું હશે તો ફ્લડ છે એ અને રોડને ડેમેજ કરે નહીં, એનાથી ઓવરટોપ ના થાય. ઓવરટોપ થશે તમને ખ્યાલ છે, જ્યારે અર્ધન રોડ હોય એમાં કોઈ દી રોડમાં વોટર છે એ ઓવરટોપ થાય નહીં. નેક્સ્ટ વાત કરીએ કે એના એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ કયા છે. ઘણા બધા એડવાન્ટેજીસ અને ડિસએડવાન્ટેજીસ આપણી પાસે છે. એક તો ઇકોનોમિક છે અને ફાસ્ટ કન્સ્ટ્રક્શન છે, ઇઝી છે. એના માટે કોઈ તમારે ખાસ ટ્રેનિંગની જરૂર નથી. અનસ્કિલ્ડ લેબરથી તમે કરી શકો છો. પછી એ શું છે તો કે એક બેઝ કોર્સ પ્રોવાઈડ કરે છે. કોના માટે તો કે બિટ્યુમિનસ પેવમેન્ટ માટે. તમારી પાસે આખું સોઇલનું જે છે લેયર અવેલેબલ છે, તમારે ખાલી એના ઉપર બિટ્યુમિનસ પાથરી દો એટલે આ ફ્લેક્સિબલ પેવમેન્ટ બની જાય. પછી લોકલ મટીરિયલનો તમે યુઝ કરીને ઇઝીલી કન્સ્ટ્રક્શન કરી શકો છો. ડિસએડવાન્ટેજીસ એ છે કે આખો માટીનો બનેલો છે તો મોન્સૂનમાં બધું કેવું થઈ જશે? ચીકણો કાદવ બની જશે. પછી લાઇટ ટ્રાફિક માટે યુઝફુલ છે, હેવી ટ્રાફિક માટે યુઝફુલ નથી. પછી ઇઝીલી ડિસઓરિએન્ટેડ, બરાબર છે. રિપેર અને મેન્ટેનન્સ અઘરું. શું કામ? કારણ કે સોઇલ છે માટીનો બનેલો છે એટલે એના જે છે ઇઝીલી છૂટા પડી શકે, એના પર હેવી લોડ આવે તો, અને આનું જે રિપેર અને મેન્ટેનન્સ છે એ તમારે વારે વારે કરવું પડે છે. ખ્યાલ પડશે કયા ટાઈપના રોડનું કન્સ્ટ્રક્શન જોયું આપણે તો કે આપણે જે કન્સ્ટ્રક્શન જોયું અત્યારે અર્ધન રોડનું હતું. સૌથી પહેલાં તમારે સાઇટ માટેનું જે છે સોઇલ લઈ આવવાની મટીરિયલ, પછી લેઆઉટ, બાંબુ પ્રોફાઇલ પ્રિપેર કરવાનું. બાંબુ પ્રોફાઇલ પ્રિપેર થઈ ગયો પછી સબગ્રેડ બનાવવાનું. સબગ્રેડ બનાવ્યા પછી તમે તમારા પેવમેન્ટનું કન્સ્ટ્રક્શન કરો, પછી ટ્રાફિક માટે ઓપન કરી દો. પછી એના ફાયદા અને ગેરફાયદા. આના પછીનું જે ટોપિક છે એ ટોપિકનું નામ છે સોઇલનું સ્ટેબિલાઇઝેશન. સોઇલનું સ્ટેબિલાઇઝેશન છે એ થોડું ઇમ્પોર્ટન્ટ ટોપિક છે એટલે આપણે એ પ્રમાણે એને સમજશું. સ્ટાર કરેલો છે મીન્સ ક્યુમાં IMP અને વારે વારે પૂછાતું એવું છે. સૌથી પહેલાંની ડેફિનેશન તમારે યાદ રાખવાની છે. શું છે સોઇલનું સ્ટેબિલાઇઝેશન? એટલે કે આનું કોઈ ગુજરાતી નામ નથી. સ્ટેબિલાઇઝેશન એટલે સ્થિરતા પ્રોવાઈડ કરવી. જનરલી તો આપણે એવું થાય સ્ટેબિલાઇઝ કરવું એને, બરાબર છે, સ્ટેબલ પ્રોવાઈડ કરવું. શું કહેવાય સ્ટેબિલાઇઝેશન એટલે? કે સોઇલ સ્ટેબિલાઇઝેશન for any physical, chemical, mechanical, biological and combined method for changing the nature of natural soil to meet the engineering purpose. એટલે આપણે સોઇલની કંઈક પ્રોપર્ટીને ચેન્જ કરીએ છીએ. કોઈ પણ મેથડ, ફિઝિકલ મેથડ લઈ લ્યો, કેમિકલ મેથડ લઈ લ્યો, મિકેનિકલ મેથડ લઈ લ્યો, કમ્બાઈન આ બધાની મેથડનું કમ્બાઇનેશન કરી પછી નેચરલ સોઇલ છે એની પ્રોપર્ટી ચેન્જ કરી અને એને આપણા એન્જિનિયરિંગ પર્પઝ પૂરા કરવા માટે જે કરીએ છીએ એને ટર્મને શું કહેવામાં આવે છે? સોઇલનું સ્ટેબિલાઇઝેશન. એટલે કે એકચ્યુઅલ સોઇલ છે એ અમુક વસ્તુમાં નબળી છે તો આપણે એમાં કંઈક નવું એડ કરી નાખીએ તો એ જે નબળાઈ છે એમાંથી દૂર થઈ જાય. એને શું કહેવામાં આવે છે? સોઇલનું સ્ટેબિલાઇઝેશન કર્યું કહેવાય. એમાં કઈ કઈ વસ્તુ ઇન્ક્લુડ થઈ શકે તો કે એની બેરિંગ કેપેસિટી ઇન્ક્રીઝ કરવી એ એક ટાઈપનું સ્ટેબિલાઇઝેશન થયું. પછી એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ ઇન્ક્રીઝ કરવી તો એને સ્ટેબિલાઇઝેશન થયું. એનું પરફોર્મન્સ એ ઇન્ક્રીઝ કરવું તો એને સ્ટેબિલાઇઝેશન કહેવાય. પછી જે છે વેસ્ટ મટીરિયલ છે એનો યુઝ કરી, સેન્ડનો યુઝ કરી
અને જે છે તમારા સોઇલની સ્ટ્રેન્થ વધારવાનું અને સોઇલ સ્ટેબિલાઇઝેશન કહેવામાં આવે છે. કઈ કઈ વસ્તુ આપણે એડ કરી શકીએ એમાં? એડ મિક્સચર એડ કરી અને કોમ્પેક્શન કરવાથી સોઇલ સ્ટેબિલાઇઝેશન તમે અચીવ કરી શકો છો. હવે આના જે છે ઓબ્જેક્ટિવ્સ કયા કયા છે, આના હેતુઓ કયા કયા છે, સોઇલ સ્ટેબિલાઇઝેશન શું કામ કરવામાં આવે છે. મેં તમને કીધું સોઇલ અમુક પ્રોપર્ટી છે એની નબળી પડે છે આપણા રોડ માટે. આપણે શું કરીએ છીએ, પહેલાં સોઇલને થોડું આપણે નવી વસ્તુ એડ કરીને એની બધી પ્રોપર્ટી છે એને સારી કરીએ છીએ, એની નબળાઈ દૂર કરીએ છીએ. તો કઈ વસ્તુ સૌથી પહેલાં દૂર થશે? સૌથી પહેલી એની સોઇલ બેરિંગ કેપેસિટી ઇન્ક્રીઝ થશે, પછી એની બધી પ્રોપર્ટીઝ ઇન્ક્રીઝ થશે. કઈ પ્રોપર્ટીઝ છે? ઇમ્પરમિએબલ બનશે. ઇમ્પરમિએબલ એટલે વોટર ઉપર પાસ નહીં થવા દેશે. પછી એનું કોમ્પેક્શન તમે કરશો એટલે એના ઘણા બધા એના પ્રોપર્ટીઝ છે એ તમને ચેન્જ થશે. પછી એની શિયર સ્ટ્રેન્થ વધશે. શિયર સ્ટ્રેન્થ માટે તો આપણે આખું ચેપ્ટર જોઈ લીધું, ચેપ્ટર 6. તો તમને શિયર સ્ટ્રેન્થનું સોઇલનું ચેપ્ટર છે રિફર કરજો. શિયર સ્ટ્રેન્થ આપણા માટે સોઇલ માટે ઘણી ઇમ્પોર્ટન્ટ છે. એનું સ્વેલિંગ અને શ્રિંકેજ રોકશે. સ્વેલિંગ એટલે કે આખું સ્પ્રેડ થઈ જવું, અને શ્રિંકેજ એટલે સુકડાઈ જવું, એના કદમાં ઘટાડો થવો. સ્વેલ ક્યારે થાય? જ્યારે એમાં તમે વોટર એડ કરો, કોઈ પણ સોઇલમાં વોટર એડ કરો તો એ શું થવાનું છે? સ્પ્રેડ થવાનું છે, એટલે કદમાં વધારો, એને સ્વેલિંગ કહેવાય. શ્રિંકેજ એટલે કે એમાંથી તમે પાણી ચૂસી લ્યો, એટલે કે એને હીટ આપો તો શ્રિંકેજ થશે. પછી એની ફ્લેક્સિબિલિટીને ઇમ્પ્રૂવ કરવાનો અને વિધાઉટ બિંગ ક્રેક પડ્યા વગર એની ફ્લેક્સિબિલિટીને ઇન્ક્રીઝ કરવાનું છે. આ બધા જે છે ફંક્શન્સ કોના છે? તો કે સોઇલ સ્ટેબિલાઇઝેશનના છે. અમુક ફોટોસ અહીંયા છે, આપણે બતાવેલા છે સોઇલ સ્ટેબિલાઇઝેશન શું છે. આ ખોદીને આપણે બધી સોઇલ છે ને મિક્સઅપ કરીએ છીએ, બરાબર છે. પછી આ અમુક ફોટોઝ અવેલેબલ છે, થોડા ફોટોઝ તમને હું સમજાવવાની ટ્રાય કરું. આ સિમેન્ટનું સ્પ્રે કરું છું, બરાબર છે. હજી હું કોઈ લેયર અહીંયા નથી કરતો, પણ જે સોઇલ મેં સબગ્રેડ પ્રિપેર કર્યું, સબગ્રેડ ઉપર હું સોઇલનું લેયર પાથરી દઉં. એના કારણે જે છે સોઇલ છે એ સિમેન્ટ સાથે બાઇન્ડ થઈને કે આખું પ્રિપેર કરશે સરફેસ, એના કારણે સોઇલ અંદર જશે નહીં. પછી આ લાઇમ અહીંયા સ્પ્રેડ થયું છે. પછી આ રોલર ફેરવું છું, આ ન્યુમેટિક રોલર છે, આ શીપ ફૂટ રોલર છે. એના કારણે આપણે સોઇલને ખોદીને કોમ્પેક્શન કરીએ છીએ, અને અહીંયા એક લેયર આપણે એડ કરીએ છીએ જેથી સોઇલની સ્ટેબિલિટી વધે. આ સિમેન્ટનું, પછી આ લાઇમનું, પછી અહીંયા કોમ્પેક્શન કરીએ છીએ, અને અહીંયા એક નવું લેયર એડ કરીએ છીએ, અને સોઇલનું સ્ટેબિલાઇઝેશન કર્યું કહેવાય. કઈ મેથડ છે સોઇલ સ્ટેબિલાઇઝેશનની? તો ઘણી બધી આપણી પાસે મેથડ અવેલેબલ છે. મિકેનિકલ છે, કેમિકલ છે, પછી સિમેન્ટની સ્ટેબિલાઇઝેશન મેથડ છે, લાઇમ છે, બિટ્યુમિનસ છે, ઇલેક્ટ્રિકલ સ્ટેબિલાઇઝેશન છે, અને લાઇમ અને ફ્લાય એશ સ્ટેબિલાઇઝેશન છે. આ 4 માર્કમાં પૂછાતો એવો ક્વેશ્ચન છે, તો આપણે એને એ રીતે ડીલ કરીએ કે કઈ મેથડ્સ છે. તો આપણે નામ પૂછાય તો આપણને નામ આપણે આવડવા જોઈએ. આમાંથી હું છે તમને 2 થી 3 મેથડ અહીંયા એક્સપ્લેન કરીશ. સૌથી પહેલાં આપણે જે જોઈએ મેથડ છે એ છે મિકેનિકલ સ્ટેબિલાઇઝેશન. હા, મિકેનિકલ સ્ટેબિલાઇઝેશન તમારે કરવું હોય તો એના માટે એક પર્સન છે મહેરા. તો એ મહેરાની મેથડ છે અહીંયા આપણે કામની છે. તો મહેરાની મેથડ પ્રમાણે શું કરવાનું છે? તમારે સ્ટેબિલાઇઝ કરવું હોય તો, મિકેનિકલ સ્ટેબિલાઇઝ કરવું હોય તો કે તમારે કોર્સ ગ્રેઇન અને ફાઇન ગ્રેઇનને મિક્સ કરવાનું છે, બરાબર. પ્રપોર્શનેટલી મિક્સ કરવાનું છે, અને મિક્સ કરી અને પછી એના પર રોલર ફેરવી અને એને સોઇલને સ્ટેબિલાઇઝ કરવાની છે. તેમાં તમારે જોઈએ અમુક કોર્સને તમારે સેટઅપ કરવા હોય. જો તમે સબગ્રેડ અને સબ બેઝ તો સેટઅપ કરી લીધું છે, એ સેટ થઈ ગયું છે. આપણે ચેન્જ કરવાનું છે એ બેઝ કોર્સમાં અને વેરિંગ કોર્સમાં ચેન્જ કરવાનું છે. તો જે છે તમે બેઝ કોર્સમાં શું કરશો? તો કે એમાં તમે સેન્ડ એડ કરશો. કેટલા? તો કે 50% તમે સોઇલ છે એમાં સેન્ડ એડ કરી દીધી એકચ્યુઅલ સોઇલમાં, એટલે તમારી સ્ટેબિલિટી ઇન્ક્રીઝ થશે. પછી પાર્ટિકલની સાઇઝ કેટલી હોવી જોઈએ? તો કે 0.075 ટુ 0.425 માઇક્રોન. 0.75 માઇક્રોનથી 0.2425 mm, બરાબર છે. પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ કેટલો હોવો જોઈએ? આઈડી પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ સોઇલનું ટર્મ છે, વળી પાછું રિફર કરજો સોઇલ ચેપ્ટર 2, 5 to 7%. પછી વેરિંગ કોર્સની વાત કરીએ. વેરિંગ કોર્સમાં તમારે પોર્શન શું રાખવાનું છે? 1:2, 1 પાર્ટ બ્રિક બેડ્સ અને 2 પાર્ટ સોઇલ. એમાં સેન્ડ છે એમાં તમારે એડ કરવાની છે. કેટલો હોવું જોઈએ એનો પર્સન્ટેજ? નોટ લેસ દેન 33%. એમાં પાર્ટિકલની સાઇઝ તો સેમ જ છે, 0.075 ટુ 0.425, અને પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ 9.5 ટુ 12.5, બરાબર. અહીંયા એક ફોટો બતાવેલો છે. આ જે છે નોન કોમ્પેક્ટેડ સોઇલ છે ને કોમ્પેક્ટ કરી નાખી તો બધા પાર્ટિકલ્સ કેવા એકબીજાની નજીક આવી ગયા, અને એરવોઇડ્સ કેવા થઈ ગયા? ઓછા. એરવોઇડ્સ ઓછા એટલે સ્ટેબિલિટી વધી ગઈ. હવે તમારે આમાં જે છે રોડ કેવી રીતે કન્સ્ટ્રક્ટ કરવાનો છે? કન્સ્ટ્રક્ટ કરવો હોય સ્ટેબિલાઇઝ રોડ, બરાબર, તો સૌથી પહેલાં શું કરવાનું છે? સોઇલને જે એસ્કેવેટ કરેલી સોઇલ છે એનો ઢગલો કરો,
બોરોપીટમાંથી લઈ આવેલી. પછી એની ઓએમસી તમારે સુધી લઈ આવવા માટે શું કરશું તો કે વોટર એડ કરશું, પછી એને બીજી સોઇલ્સ સાથે મિક્સ કરશું અને પ્રોપર કેમ્બર અને સ્લોપ આપીને પ્લેસ કરી દઈશું. બેઝ કોર્સ પહેલાંની બધી બાબત થઈ ગઈ. આપણે બેઝ કોર્સ પહેલાંની જે બાબત વાત કરતા હતા સબગ્રેડ પ્રિપેર કરવાનું, સબગ્રેડ પ્રિપેર થઈ ગયું. હવે તમારે બેઝ કોર્સ પ્રિપેર કરવાનો છે તો બેઝ કોર્સ માટે તમારે જે છે કેટલા લેવલ સુધી કેટલા થિકનેસ સુધીની સોઇલ લઈ આવી પડશે તો કે 11.5. તેમાં સેન્ડનું પ્રમાણ કેટલું હોવું જોઈએ 50%થી ઓછું અથવા તો એપ્રોક્સિમેટલી 50%. 11.5 સેન્ટીમીટર થિકનેસનું લઈ આવ્યા, ડમ્પ કર્યું, એના પર 8 ટનનો રોલર ફેરવ્યો અને કોમ્પેક્શન કર્યા પછી આપણને થિકનેસ કેટલી મળી જશે 7.5. એવી જ રીતે વેરિંગ કોર્સમાં જે મિક્સ્ડ સ્લરી છે એ 11.5 સેન્ટીમીટરની લઈ આવવાની થિકનેસ, પછી એના પર 8 ટનનો રોલર પાછો ફેરવી નાખવાનો. અહીંયા જે છે 7.5 નથી, 8 ટનનો રોલર પાછો ફેરવી નાખવાનો અને વળી પાછું તમારે થિકનેસ કેટલી લઈ આવવાની 7.5. પછી એના પર તમે વોટર એડ કરી નાખો, સરફેસને ડ્રાય કરી નાખો અને 4 થી 5 દિવસ સુધી વોટર સ્પ્રે કરી અને ટ્રાફિકના યુઝ માટે ઓપન કરી આપો. બરાબર છે. સ્ટેબિલાઇઝેશનનો આ પણ એક ટાઈપનો ફોટો છે. આ તો આખી અહીંયા એક લેયર છે. બરાબર છે. એ લેયર એડ કરી છે, એ લેયરથી સ્ટેબિલાઇઝ કરે છે. આ જે બ્લેક કલરની તમે લેયર્સ જોઈ શકો છો એ સ્ટેબિલાઇઝેશન માટેની એક લેયર છે. કેમિકલ મેથડ આપણે કહી શકીએ આને. નેક્સ્ટ સ્ટેબિલાઇઝેશન છે એ કોનું છે તો કે સિમેન્ટનું સ્ટેબિલાઇઝેશન. સિમેન્ટનું સ્ટેબિલાઇઝેશન એટલે શું તો ખાલી સિમેન્ટ તમે સોઇલમાં એડ કરો છો, જે બાઇન્ડિંગ એજન્ટ તરીકે કામ કરે છે. બાઇન્ડિંગ એજન્ટ એટલે જોડવાનું કામ કરે છે અને જે તમે એને કાઇન્ડ ઓફ વીક કોન્ક્રીટ પણ કહી શકો. એ કોન્ક્રીટનો જ ફોર્મ ક્રિએટ કરે છે પણ કેવો વીક કોન્ક્રીટ, અને સોઇલ સિમેન્ટ પણ કહેવામાં આવે છે. હજી સિમેન્ટની ક્વોન્ટિટી છે એ કોના પર ડિપેન્ડ કરે છે તો કે ટાઈપ ઓફ સોઇલ. જો કોર્સ ગ્રેન સોઇલ હોય તો એમાં તમે 5% સિમેન્ટ એડ કરી શકો અને ફાઇન ગ્રેન સોઇલ હોય તો તમે એમાં કેટલું તમારે સોઇલ એડ કરવાનું છે, એમાં કેટલું સિમેન્ટ એડ કરવાનું છે 13 to 14% ઓફ ટોટલ વોલ્યુમ. પછી થર્ડ છે એ છે બિટ્યુમિનસ સ્ટેબિલાઇઝેશન. બિટ્યુમિનસ સ્ટેબિલાઇઝેશન એટલે શું તો કે હવે તમારે જે છે કેનું લેયર સ્પ્રેડ કરવાનું તો કે બિટ્યુમિનસનું. થોરોલી મિક્સ કરીને તમારે એક્ઝિસ્ટિંગ સોઇલ અથવા તો એગ્રીગેટને મિક્સ કરીને એક સ્ટેબલ બેઝ પ્રોવાઈડ કરવાનું, વેરિંગ સરફેસ પ્રોવાઈડ કરવાનું. આ કોના માટે મોસ્ટ ઇફેક્ટેડ છે તો કે જે સેન્ડી સોઇલ છે એના માટે વધારે ઇફેક્ટેડ છે. શું કામ તો કે સેન્ડી સોઇલમાં તમે આને એડ કરશો તો એ શું કરશે તો કે એ બાઇન્ડિંગ પાર્ટિકલ્સ તરીકે એટલે કે જોડવાનું કામ કરશે અને ફાઇન ગ્રેન સોઇલમાં એક વોટરપ્રૂફિંગ કવર તરીકે કામ કરશે. એ કેટલું એડ કરવાનું 4 થી 7%. ખબર પડશે આટલી વસ્તુ. કયા કયા આપણે સ્ટેબિલાઇઝેશન જોયા, મિકેનિકલ સ્ટેબિલાઇઝેશન જોયા. મિકેનિકલ સ્ટેબિલાઇઝેશન તમારે પ્રોવાઈડ કરવું હોય તો આપણે મેથડ પણ જોઈ. કોની? મહેરાની મેથડ. તમે એમાં મટીરિયલના પ્રપોર્શન જોઈ લીધા અને પછી એની પ્રોસિજર જોઈ કે રીતે આપણે એડ કરવાનું. પછી સિમેન્ટમાં સિમેન્ટ એડ કરવું એ બાઇન્ડિંગ પાર્ટિકલ્સ કરશે, બધા પાર્ટિકલ્સને બાઇન્ડ કરી નાખશે. સેમ એઝ બિટ્યુમિનસ. બિટ્યુમિનસ પણ બધા પાર્ટિકલ્સને બાઇન્ડ કરશે. સેમ એઝ ઇટ ઇઝમાં અહીંયા જુઓ મેથડ છે અને વળી પાછા ફોટોસ તમને આપેલા છે સ્ટેબિલાઇઝેશનના. આ સિમેન્ટ સ્પ્રેઇંગ ચાલે છે અહીંયા. આ ઇલેક્ટ્રિકલ મેથડ છે. બરાબર છે. ઇલેક્ટ્રિકલ મેથડ મેં તમને છે સોઇલમાં ડિસ્કસ કરેલી હતી ચેપ્ટરમાં, તમે ટેલી કરજો. આ લાઇમ સ્ટેબિલાઇઝેશન છે અને આ બિટ્યુમિનસ સ્ટેબિલાઇઝેશન છે. એકચ્યુઅલ સોઇલની સ્ટેબિલિટી ઇન્ક્રીઝ કરવા માટે, એને વધારે મજબૂત કરવા માટે, એની કોઈ પ્રોપર્ટી છે જેમાં એ નબળો પડે છે તો એને સ્ટ્રેન્થન કરવા માટે, અને સોઇલનું સ્ટેબિલાઇઝેશન કહેવામાં આવે છે. ઓકે. હવે અહીંયા વળી પાછું એક રોડ કન્સ્ટ્રક્શન આવશે. નેક્સ્ટ સૌથી પહેલાં આપણે કયા રોડ કન્સ્ટ્રક્શનની વાત કરી હતી તો કે અર્થ રોડ. હવે જે નેક્સ્ટ રોડ આપણે જોવા જઈ રહ્યા છે એ છે વોટર બાઉન્ડ મેકાડમ એટલે કે WBM. વોટર બાઉન્ડ મેકાડમ રોડ શું છે તો કે વોટર બાઉન્ડ મેકાડમ રોડ એવો છે કે જેનું જે ટોપ સરફેસ છે વેરિંગ સરફેસ એ કેનું બનેલું હોય છે. ટોપ સરફેસ અથવા વેરિંગ સરફેસની વાત કરીએ તો કે લખેલું છે આપણે અહીંયા કે ક્રસ્ડ એગ્રીગેટ્સ છે. બરાબર. જે ક્રસ્ડ એગ્રીગેટ્સ છે મિકેનિકલી ઇન્ટરલોક કરવામાં આવે છે. કોના દ્વારા તો કે રોલિંગ ઓપરેશન દ્વારા. આમાં કઈ કઈ વસ્તુ એડ થશે તો કે ફિલર મટીરિયલ હોય છે. બરાબર છે. આ જે ક્રસ્ટ એગ્રીગેટની વચ્ચે ફિલર મટીરિયલ અને સ્ક્રીનિંગ્સ પણ કહેવામાં આવે છે. અને વોટર એડ કરી અને આ બધાને બેઝ કોર્સ ઉપર લે કરવાના છે. વેરિંગ કોર્સમાં કઈ કઈ વસ્તુ આવશે? ક્રસ્ટ એગ્રીગેટ્સ આવશે, પછી સ્ક્રીનિંગ મટીરિયલ્સ પણ આવશે અને બાઇન્ડર્સ પણ આવશે. તો WBM આમ તમારે 3 જનરલ જ વાત યાદ રાખવાની છે. કયા કયા મેઇન 3 કામની વસ્તુ છે તો કે સૌથી પહેલું છે એ કોર્સ એગ્રીગેટ છે, ક્રસ્ટ એગ્રીગેટ.
વેરિંગ માટે, પછી બીજું છે ફાઇન એગ્રીગેટ અથવા તો સ્ક્રીનિંગ, અને ત્રીજું છે બાઇન્ડિંગ મટીરિયલ્સ. જે ક્રસ્ડ એગ્રીગેટ છે એ કેવા હોવા જોઈએ તો કે હાર્ડ અને ડ્યુરેબલ હોવા જોઈએ. ક્રસ્ડ એગ્રીગેટ પણ તમે યુઝ કરી શકો, બ્રોકન સ્ટોન્સ પણ તમે યુઝ કરી શકો, જો અહીંયા મેં મેન્શન કરેલું છે, બરાબર છે. પછી એગ્રીગેટ છે તમારે બધા જ રોડના કન્સ્ટ્રક્શન માટે તમે યુઝ કરી શકો છો. એને ગ્રેડેશન કરી, બરાબર છે, એક ટેબલ તમારા બુકમાં અવેલેબલ છે, એ ગ્રેડેશનનો યુઝ કરી તમે કોર્સ ગ્રેઇન એગ્રીગેટનો યુઝ કરી શકો છો. પછી સ્ક્રીનિંગમાં હવે શું છે, ફાઇન ગ્રેઇન સોઇલ આવશે. ફાઇન ગ્રેઇન સોઇલનું કામ શું હોય છે તો કે તમે જે કોર્સ ગ્રેઇન સોઇલ લીધા, મોટા મોટા એગ્રીગેટ લીધા, ફોર એન એક્ઝામ્પલ આપણે ક્રોસ સેક્શનની વાત કરીએ રોડના, તો મેં આ મોટા મોટા એગ્રીગેટ્સ લીધા. તો મોટા મોટા એગ્રીગેટ્સની વચ્ચે અમુક જગ્યા તો બાકી છે ને, ફિલ કરવી પડશે. તો આ જગ્યાને ફિલ કરવા માટે આપણે ફાઇન ગ્રેઇન સોઇલનો યુઝ કરીએ છીએ, અને સ્ક્રીનિંગ મટીરિયલ કહેવાય છે. આ વોઇડ્સ છે એને ભરી દેશું આપણે, બરાબર છે. આ વોઇડ્સને ભરવા માટે કયા કયા મટીરિયલનો યુઝ થાય છે તો કે ફાઇન ગ્રેઇન સોઇલ, અથવા તો એને શું કહેવામાં આવે છે, સ્ક્રીનિંગ. આના તરીકે તમે સેન્ડ યુઝ કરી શકો, મુરમ યુઝ કરી શકો, બરાબર છે. અને કહેવામાં આવે છે સ્ક્રીનિંગ. આ જે છે સ્મોલર સાઇઝ ઓફ એગ્રીગેટ હશે. અને સૌથી લાસ્ટમાં શું છે તો કે બાઇન્ડિંગ પાર્ટિકલ્સ છે. બાઇન્ડિંગ પાર્ટિકલ્સ શું કામ કરે છે તો કે આ કોર્સ ગ્રેઇન અને ફાઇન ગ્રેઇન જે છે સોઇલ, એને બાઇન્ડ કરવાનો, ભેગા કરવાનો, મિક્સ કરવાનું કામ કરે છે. એના માટે તમારે વોટર પણ એડ કરવું પડશે. વોટર એડ કરવાથી શું થશે તો કે બધું ઇઝીલી બાઇન્ડ થશે. હવે આનો એક વસ્તુ યાદ રાખવાની છે, જેની પ્લાસ્ટિસિટી ઇન્ડેક્સ તમે બાઇન્ડિંગ મટીરિયલ તરીકે યુઝ કરો એની કેવી હોવી જોઈએ, નોટ લેસ દેન 6. બાઇન્ડિંગ મટીરિયલ્સ જો જનરલી રિક્વાયર્ડ નથી, જો તમે સ્ક્રીનિંગમાં મુરમ અથવા તો ગ્રેવલનો યુઝ કરેલો હોય, બરાબર છે, તો એ ઇઝીલી તમને એ જ પ્રોપર્ટી, બાઇન્ડિંગ મટીરિયલની જ પ્રોપર્ટી આપશે. કોર્સ ગ્રેઇન સ્ટ્રેન્થ આપવા માટે, ફાઇન ગ્રેઇન છે એના વોઇડ્સ ફિલ કરવા માટે, અને બાઇન્ડિંગ મટીરિયલ છે આ બેને જોડવા માટે. કોન્ક્રીટ તમે જે બનાવતા હોય ને એ જ મેથડથી બનાવતા, પણ આમાં તમારે સિમેન્ટ યુઝ કરવાનો નથી. હવે આનું આખું કન્સ્ટ્રક્શન આપેલું છે, એ કેવી રીતે તમારે WBMનો રોડ પ્રિપેર કરવાનો છે. 10 સ્ટેપમાં છે. આપણે એક પછી એક બધા સ્ટેપને આપણે લાઇન વાઇઝ સમજશું. સૌથી પહેલાં શું કરવાનું છે તો કે એનું ફાઉન્ડેશન પ્રિપેર કરવાનું છે. ફાઉન્ડેશન એટલે સબગ્રેડ પ્રિપેર કરવું હોય તો શું કરવાનું, તમારે એક્સ્કેવેશન કરવાનું, એના ઉપર રોલર્સ ફેરવી દેવાના, એને પ્રોપર કેમ્બર્સ અને ગ્રેડિંગ તમારે પ્રોવાઈડ કરવાનું. પછી જેટલા પોટ હોલ્સ હોય, બરાબર છે, ને ડિપ્રેશન હોય સરફેસમાં, એને પ્રોપરલી ફિલ કરવાનું. પોટ હોલ્સ અને ડિપ્રેશન શું છે? પોટ હોલ્સ એટલે જે એકચ્યુઅલ સોઇલ છે એમાં ક્યાંક ને ક્યાંક અમુક ખાડા કે એવું ખબડા તમને મળશે. તો ખબડાને પહેલાં ફિલ કરવાનું થશે. પછી એના ઉપર તમે જે છે કોમ્પેક્ટેડ કરેલી સોઇલ તમે અહીંયા સ્પ્રેડ કરશો, એટલે તમારું જે છે એક બેઝ તમારા WBMના માટેનો બેઝ મળી જશે. બેઝ મળી ગયો પછી શું કરવાનું છે તો કે લેટરલ કન્ફાઇનમેન્ટ. આ લેટરલ કન્ફાઇનમેન્ટ એટલે શું, થોડુંક આપણે ડિટેલમાં સમજવાની વાત કરીએ. આ તમારો રોડ છે, રોડ નથી, આ તમારું શું છે, ફોર્મેશન વિર્થ આપણે વાત કરીએ, બરાબર છે. રોડ તો હજી ઘણો બધો લાંબો છે, ફોર્મેશન વિર્થ છે. તો ફોર્મેશન વિર્થમાં કઈ કઈ વસ્તુ આવશે, કેરેજ વે આવશે, અને આ સાઈડમાં શું હશે, શોલ્ડર્સ, અને આ બાજુની સાઈડમાં પણ શું હશે, શોલ્ડર્સ. એવી રીતે હશે. થોડુંક આપણે એની ડિટેલમાં વાત કરીએ. કેરેજ વે પ્લસ આ બાજુ શોલ્ડર પ્લસ આ બાજુ શોલ્ડર્સ. તો આ જે આ શોલ્ડર્સ છે, સૌથી પહેલાં હું આ શોલ્ડર્સ પ્રિપેર કરી નાખું, બરાબર છે, રફ પ્રિપેર કરું શોલ્ડર્સ. તો આ શોલ્ડર પ્રિપેર કરવાથી મને શું આઈડિયા થશે કે આમ પાછું એક વખત થોડું ફિગર વાઇઝ હું વ્યવસ્થિત ડ્રો કરીને બતાવું. આમ મેં શોલ્ડર આવી રીતે પ્રિપેર કરી લીધા. તો હવે મને ખબર છે કે મારે જે કન્સ્ટ્રક્શનનું મટીરિયલ છે એ કેમાં પ્લેસ કરવાનું છે, તો કે આટલા પાર્ટમાં પ્લેસ કરવાનું છે, અને લેટરલ કન્ફાઇનમેન્ટ કરેલું કહેવાય, અને લેટરલ કન્ફાઇન કર્યું કહેવાય. તો સૌથી પહેલાં સાવ રફલી તમારે શોલ્ડર પ્રિપેર કરવાના છે, અને જે શોલ્ડરની ડેપ્થ અથવા તો એની હાઇટ, આ હાઇટ કેટલી રાખવાની તો કે તમારા એકચ્યુઅલ રોડની હાઇટ જેટલી. આ તમારું સબગ્રેડનું લેયર તો અહીંયા પહેલેથી બનેલું હતું. ડન. હવે આપણે આમાં શું એડ કરશું તો કે કોર્સ એગ્રીગેટ એડ કરશું. સૌથી પહેલાં કોર્સ એગ્રીગેટ એડ કરવા માટે આપણે યુનિફોર્મલી સ્પ્રેડ કરશું. યુનિફોર્મલી સ્પ્રેડ થઈ જાય, બરાબર, ક્યાં સુધી તો કે શોલ્ડરની થિકનેસ સુધી આપણે સ્પ્રેડ થઈ જાય. પછી માં લેયર્સ હશે, બરાબર. તમારે હજી છે તમે કોર્સ એગ્રીગેટ તમે બધા એકસાથે સ્પ્રેડ નહીં કરો, લેયર વાઇઝ કરશો. જનરલી એક લેયરની થિકનેસ તમારે કેટલી રાખવી પડશે, 75 mm, અને સ્પેશિયલ કેસમાં તમારે 2 લેયરમાં સોઇલ સ્પ્રેડ કરવા પડશે, જેની હશે 150 mm થ્રુ આઉટ. આખી જ વાત કરી દીધી મેં, બરાબર છે, 75 mm થિકનેસ, અને જો 2 લેયરમાં હોય તો 150 mm. બરાબર છે.
ફોર એન એક્ઝામ્પલ તમને હજી કદાચ કેમ્બર ઘણી બધી વખત આવ્યું, કેમ્બર તમને ખ્યાલ ના હોય તો પાછું મેં તમને કહી દઉં કે આ જે છે સ્લોપ તમે પ્રોવાઈડ કર્યો છે કઈ ડાયરેક્શનમાં, લેટરલ ડાયરેક્શનમાં, બરાબર છે. અને આ જે છે કેમ્બર એને ટોપ કહેવામાં આવે છે. 3 ટાઈપના કેમ્બર હોય છે, બરાબર. આ સિમ્પલ કેમ્બર છે, આ સ્લોપ્ડ કેમ્બર છે, અને આ પેરાબોલિક કેમ્બર છે, બરાબર છે. પેરાબોલિક કેમ્બર સિવાય હજી આ બેનું મિક્સઅપ આવે, સ્લોપ પ્લસ પેરાબોલિક, તો એ પણ આપણે એક ટાઈપનો કેમ્બર છે. હવે સેકન્ડ જે છે ફોર્થ પોર્શન એ શું છે? રોલિંગ કેનાથી કરવાનું છે? તો મેં તમને કીધું ઘણા બધા ટાઈપના આપણી પાસે રોલર્સ અવેલેબલ છે. સ્મૂથ વ્હીલ રોલર છે, ન્યુમેટિક રોલર છે, અને શિપ ફૂટ. તમને કીધું છે ન્યુમેટિક રોલર્સ છે. ટાયરવાળું વ્હીલવાળું રોલર કે એટલે ન્યુમેટિક રોલર આવે જેનો છે 6 થી 10 ટનનો વજન છે. એને સ્કિલ્ડ ઓપરેટર પાસેથી યુઝ કરાવો. જો સ્કિલ્ડ ઓપરેટર પાસેથી તમે એને યુઝ નહીં કરાવો તો ફોલ્ટી ઓપરેશન થશે. તો એ ફોલ્ટી ઓપરેશનના કારણે શું થશે? કોરુગેશન થશે. કોરુગેશન પણ એક ટાઈપનો રોડનું ફેલિયર જ છે. રોડના ફેલિયર્સ બધા આગળ આપણે ઇન ડિટેલ ડિસ્કસ કરેલા છે. પછી જે આ ફિનિશ્ડ રોડનો જે પોર્શન છે એને તમારે ફ્યુ મંથ્સ ઓફ કન્સ્ટ્રક્શન માટે, વેરિંગ કોસ્ટ માટે અવેલેબલ તમને મળી જશે. રોલિંગ કરવાનું થશે. હવે રોલ થઈ ગયું, બરાબર. સૌથી પછી એના પર શું કરવાનું છે? આમાં સ્ક્રીનિંગ એડ કરવાનું છે. પાછું એક વખત 1 થી 4 ટોપિકની વાત કરીએ. સૌથી પહેલાં આપણે શું કર્યું? એસ્કવેટ કર્યો રોડને. એસ્કવેટ કરી અને તમારું સબગ્રેડ છે, ફાઉન્ડેશન છે, એને પ્રિપેર કરી લીધું. પછી લેટરલ કન્ફાઇનમેન્ટ કરી લીધું. લેટરલ કન્ફાઇનમેન્ટ એટલે તમે શોલ્ડર પ્રિપેર કરી લીધા. શોલ્ડર પ્રિપેર કરી એની વચ્ચે કોર્સ એગ્રીગેટ પણ તમે નાખી દીધા. સિંગલ લેયર હોય તો 75 mm અને 2 લેયર હોય તો 150 mm. પછી એના પર તમે રોલર ફેરવી દીધું. સ્કિલ્ડ ઓપરેટર પાસેથી રોલર ફેરવડે એવું એનું કારણ શું છે કે જો ફોલ્ટી તમે કરશો, બરાબર છે, ફોલ્ટી એટલે કે ખોટું તમે કોમ્પેક્શન કરશો, રોલર ઓપરેશન કરશો તો કોરુગેશન પણ થશે. હવે તમારે એના વોઇડ ફિલ કરવા માટે સ્ક્રીનિંગ એડ કરવાનું થશે. સ્ક્રીનિંગમાં તમે સ્મોલ સાઇઝ ઓફ એગ્રીગેટ યુઝ કરશો. સ્મોલ સાઇઝ ઓફ એગ્રીગેટ તમે યુઝ કરી લીધા, બરાબર છે. હવે આ એગ્રીગેટને યુનિફોર્મલી તમારે સ્પ્રેડ કરવાના છે. પછી એના ઉપર ડ્રાય રોલર ફેરવવાના છે. ડ્રાય રોલર ફેરવીને બ્રૂમિંગ કરવાનું છે. આ બ્રૂમિંગ એટલે શું? કે સાવરણી ફેરવવી. બ્રૂમિંગ એટલે જનરલી આપણે વાત કરીએ તો કે સાવરણી ફેરવી અને જે તમારા જે સોઇલ છે એના વોઇડ્સને મારે પ્રોપરલી ફિલ કરી દેવાના છે. અને સ્ક્રીનિંગ કહેવાય, બરાબર છે. અને પછી એના ઉપરના જે વધારાના ટાઈપનું મટીરિયલ છે, જે અનકોમ્પેક્ટેડ છે, જે હરખું કોમ્પેક્ટ થયેલું નથી, જેના પર આપણે રોલર ફેરવ્યા નથી, બરાબર છે. એટલે સ્ક્રીનિંગ કરીને પણ આપણે રોલર ફેરવવાના જ છે. પણ જેટલા જે છે મટીરિયલ એ બારે છૂટા પડીને રખડે છે ને આપણે બ્રૂમિંગથી દૂર પણ કરી શકીએ, બરાબર. અનકોમ્પેક્ટેડ સ્ક્રીનિંગ મટીરિયલ છે એને બ્રૂમિંગથી રિમૂવ કરવાના છે. પછી શું કરવાનું છે તો કે વોટર એડ કરવાનું છે અને ગ્રાઉટિંગ કરવાનું છે. મેં તમને કીધું બાઇન્ડિંગ મટીરિયલનો યુઝ, બાઇન્ડિંગ મટીરિયલ તરીકે શું યુઝ થાય છે? અહીંયા વોટર બેને મિક્સ કરવા અને જોડવા. અને ગ્રાઉટિંગ એટલે શું છે તો કે જ્યારે તમે સ્ક્રીનિંગ એપ્લાય કર્યું પ્રોપરલી પછી એના પર તમે વોટર સ્પ્રેડ કરી નાખો, એક્સેસ ઓફ વોટર. અને એક્સેસ ઓફ વોટર તમે એમાં સ્પ્રેડ કરશો સ્ક્રીનિંગ મટીરિયલ તો એ આખું મડી બની જશે. મડી એટલે કે સ્ટીકી બની જશે. એ સ્ટીકી મટીરિયલ ઉપર તમારે બ્રૂમિંગ સતત કરવાનું છે. સતત બ્રૂમિંગ કરશો એટલે બધું મટીરિયલ એકબીજા સાથે મિક્સ થઈ જશે અને બધા વોઇડ્સને પ્રોપરલી ફિલ કરી નાખશે. પછી વળી પાછું એના પર તમારે રોલિંગ ઓપરેશન કરવાનું છે. રોલિંગ તો તમારે દર વખતે કોઈ પણ નવું મટીરિયલ તમે એડ કરો એટલે રોલિંગ ઓપરેશન તમારે દર વખતે કામમાં આવશે. અને રોલિંગ કરી નાખ્યું અને થોડોક ટાઈમ એને તમે ડ્રાય થવા છોડી દીધું અને ડ્રાય થવા પછી પણ જો પણ તમને વોઇડ્સ દેખાય, વિઝિબલ થાય, બરાબર, વોઇડ્સ, વળી પાછા સ્ક્રીનિંગ મટીરિયલ એડ કરીને વળી પાછું પ્રોપર કોમ્પેક્શન કરવાનું છે જ્યાં સુધી તમારું બધું વોઇડ્સ દેખાવાનું બંધ ના થાય. તમને મેં વિડીયો પણ આપેલો છે. વિડીયોમાં તમે તમારા આનું કન્સ્ટ્રક્શન પણ જોઈ શકો છો, બરાબર છે. વોટર એડ કરી અને હવે જો તમે ગ્રેવલ અથવા તો મુરમ સ્ક્રીનિંગ તરીકે યુઝ ના કરી હોય તો અહીંયા એક્સેસ બીજા બાઇન્ડિંગ મટીરિયલનો પણ તમે યુઝ કરી શકો છો. બાઇન્ડિંગ મટીરિયલને તમારે શું કરવાના છે? સ્ક્રીનિંગની જેમ જ સ્પ્રે કરવાના છે. સ્પ્રે કરીને એના ઉપર તમારે રોલર ફેરવી દેવાનું છે. રોલર ફેરવાઈ જાય, બરાબર છે, અહીંયા લખેલું છે. સેમ પ્રોસિજર કરવાની છે તમારે. જેમ તમે સ્ક્રીનિંગ મટીરિયલને પ્રોવાઈડ કર્યું તો એવી જ રીતે બાઇન્ડિંગ મટીરિયલને પ્રોવાઈડ કરવાનું છે. જો તમે મુરમનો યુઝ ના કર્યો હોય તો, બાકી મુરમ હશે તો તમારા બાઇન્ડિંગ મટીરિયલનું પોર્શન તમારે આવશે નહીં, બરાબર છે. પછી એના ઉપર પણ મેં તમને કીધું કે જે છે શું કરવાનું છે તો કે જે તમે રોલર્સ છે, રોલર્સ તરીકે તમે ટાયરવાળા રોલર યુઝ કર્યા છે તો ટાયરવાળા રોલર્સ છે આ તમારા સોઇલ ઉપર ફરતા હશે તો અહીંયા રોલર્સની ટાયર્સની વચ્ચે પણ છે સતત મટીરિયલ ફસાઈ જશે. તો મટીરિયલ ફસાઈ જાય
અને આની વચ્ચે રહી જાય તો આ નુકસાની થશે ને, એટલું મટીરિયલ વેસ્ટ થશે. એટલે શું છે, સતત ટાયરને ઉપર પાણીની ફ્લો કરવામાં આવે છે. પાણીનું ફ્લો કરવાના કારણે હજી છે ટાયર્સમાં વધેલું મટીરિયલ છે એ પણ દૂર થઈ જાય. પછી એને સેટ થઈ અને ડ્રાય થવાનો ટાઈમ આપવામાં આવે છે, બરાબર છે. એક નાઇટ ફાઇનલ ઓપરેશન બધું કમ્પ્લીટ થઈ જાય, બાઇન્ડિંગ મટીરિયલ એપ્લાય થઈ જાય, પછી એને 1 નાઇટ માટે આપણે ઓવરનાઇટ માટે ડ્રાય થવાનો ટાઈમ આપીએ છીએ. બરાબર. કે ઇનકેસ કોઈ વોઇડ્સ દેખાય તો વળી પાછું એના ઉપર સ્ક્રીનિંગ અને બાઇન્ડિંગ કરી અને આ બધું કોમ્પેક્શન કરી અને પાછું ડન કરવાનું છે. હવે જે આપણે શોલ્ડર્સ બનાવ્યા હતા રફલી, એને પ્રોપરલી શોલ્ડર્સ પ્રિપેર કરવાના છે, ફિલ કરવાના છે ક્રોસ સેક્શનમાં અને પ્રોપરલી કોમ્પેક્ટ કરવાના છે. અને ડ્રાઇંગ પ્રોસેશન આ બધું વોટર વળી પાછું એડ થશે એટલે વળી પાછું ડ્રાય માટેનો ટાઈમ આપવો પડશે, બરાબર છે. ફ્યુ ડેઝ ઓફ તમારે એને એના ઉપર વોટર એક્સેસિવલી પ્લેસ કરવાનું, રોલિંગ કરવાનું, વોટર સ્પ્રેડ કરવાનું, રોલિંગ કરવાનું અને એવી રીતે થોડાક ટાઈમ કરી અને તમારે એને છોડી દેવાનું છે, ટ્રાફિક પર ઓપન કરવાનો છે. તમને ખ્યાલ રહેશે આ કે આખું આપણે શું જોયું તો કે WBM રોડ કેવી રીતે પ્રિપેર કરવો છે એ. બીજો કંઈ તમને ખાસામાં ડાઉટ લાગે તો મને કહેજો, આપણે અહીંયાથી આપણે આગળ જોશું.